श्री स्वामी नारायण मेकमन्त्रम्। श्री स्वामी नारायण मेकतन्त्रम्। श्री स्वामी नारायण मेकदेवम्। श्री स्वामी नारायण मानमामि। ॐ अवतारिणे श्री स्वामी नारायणाय नमो नमः। श्री सहजानंदाय नीलकंठाय च नमो नमः। श्री गुरु चरण कमलेभ्यो नमो नमः। बोलो श्री स्वामी नारायण भगवान। श्री हरे कृष्ण महाराज नी जय। श्री घनश्याम महाराज नी जय। सर्वावतारी भगवान श्री स्वामीनारायण महाप्रभुनी परम कृपा तेमज पूज्यपाद प्राण प्यारा गुरुजीना रूढ़ा आशीर्वाद थी आलोयाधाम मंदिर में सदा प्रगट भक्तोना मनोरथ ने पूरा करनारा एवं चित्तचोर पीयूड़ा घनश्याम महाराजना पवित्र सानिध्य में जयरे अपने भगवान श्री स्वामीनारायण महाप्रभुनो 235मो प्रागट्य उत्सव उजवा जई रह्या छीए त्यारे वाला भक्तो आवो मंदिर में बिराजमान अपना सहकोईना प्राण आधार एवा पीयूड़ा घनश्याम महाराजना चरणों में आपणे वंदन करिए। अपना मोक्षना दाता अपना मोक्ष पथ प्रदर्शक एवा प्राण प्यारा पूज्य गुरुदेवना चरणों में वंदन करिए। सभा में बिराजमान ब्रह्मनिष्ठ पूज्य संतोना चरणों में वंदन करिए। आ सभा में बिराजमान हरिभक्तोना हृदय में रहेला महाराज ने वंदन करी आओ। भगवान श्रीहरिना प्रागट्य उत्सव ने आजे आपणे श्रीमद सत्संगी जीवन वगैरे ग्रंथोना सहारे श्रवण करीशु। सद्गुरु सतानंद स्वामीए श्रीमद सत्संगी जीवन ग्रंथना प्रारंभ में 15 श्लोक वड़े भगवान श्रीहरिनु मंगलाचरण कर्यु छे। अपना संतोनु मानवु छे के 15नो अंक छे ने पूर्ण अंक कहेवाय छे। अपना केलेंडर प्रमाणे ज्योतिष शास्त्र प्रमाणे पूर्णिमानो दिवस पक्षनो 15मो दिवस आपणे जाणीए छीए कि पूर्ण अंक छे। 15 श्लोक वडे मंगल आचरण कर्यु छे भगवाननुं मंगल स्मरण कर्यु छे। ग्रंथना प्रारंभमां स्वामीए भगवान श्रीहरिना दिव्य स्वरूपनुं महाराजना मधुर स्वभावनु अने अलौकिक सामर्थ्यनु वंदन कर्यु छे। अद्भुत स्वामीना 1-2 श्लोक आपणे श्रवण करीशु।
श्री कृष्णाय नमस्तस्मै यः साक्षात् धर्मनन्दनः भुवि भूत्वा हरत्यन्तस् तमस्तमैवान्सुमान्। श्रीकृष्णाय नमस्तस्मै यः साक्षात् धर्मनन्दनः। सद्गुरु सतानंद स्वामी श्रीमद सत्संगी जीवन में एम कहे छे, भक्तोना चित्तने आकृष्ट करनारा, आपने आनंद थाय। आ पीवड़ा महाराज पूज्यपाद गुरुजीए पधरावा छे, त्यारथी जुओ तो खरा महाराज केवा केवा भक्तोना चित्तने खेचे छे। क्यांथी क्यांथी भक्तो आमंत्रण संतोए आप्युं होय न आप्युं होय, अमारा नॉर्थ केरलना भूपेन्द्रभाई सुधी बधाने खेचीने लाव्या छे। जुओ तमे महाराज ભક્તોના ચિત્તને ખેંચનારા છે, એટલા માટેનું નામ કૃષ્ણ છે। આ માણસ કોઈના ચિત્તને ખેંચી શકે છે, પણ થોડી વાર માટે, જાજી વાર માટે નહીં। આ પીયુડા મહારાજ એક એવા છે જે આજે પણ ભક્તોના ચિત્તને ખેંચે છે, અને વર્ષો જશે, યુગો જશે, ત્યારે પણ આવા ને આવા ભક્તોના ચિત્તને ખેંચતા રહેશે, એટલે પ્રગટ પ્રગટ ને પ્રગટ છે। શ્રી કૃષ્ણાય, શ્રી કૃષ્ણાય નમસ્તસ્મૈ યઃ સાક્ષાત્ ધર્મનંદનઃ। સ્વામી એમ કહે છે, ચિત્તને ચોરનારા એ ચિત્તચોર, એ ભક્ત મનોરથ પૂર્ણ કામ ભગવાન શ્રીહરિ એને વંદન કરું છું, કેવા છે? ધર્મના પુત્ર છે। આ પૃથ્વી ઉપર પ્રગટ થયા અને આકાશમાં ઉગેલો સૂર્ય પૃથ્વીભરના અંધકારને દૂર કરે છે, એમ આશ્રિતોના હૃદયમાં રહેલા અંધકારને જેમણે કાયમને માટે દૂર કર્યો છે, એવા ભગવાન શ્રીહરિને હું વંદન કરું છું। અનેક કોટી બ્રહ્માંડા ધારો નંતો પિય સ્વયં નૃણામ નિશેયસાયેવ દિવ્યમાનુષ વિગ્રહ દેવાનામપી યો દેવઃ। શબ્દો તમે સમજી શકો, ઈશ્વરાણામ તથેશ્વરઃ કાલસ્યાપિ હિ યઃ કાલઃ કારણાનામ હિ કારણમ। દેવોના મહાદેવ છે, ઈશ્વરોના ઈશ્વર છે, કાળના પણ કાળ છે, અનંત કોટી બ્રહ્માંડના આધાર છે, જીવોના કલ્યાણ માટે મનુષ્ય વિગ્રહને ધારણ કર્યું છે, છતાં પણ જેનું મનુષ્ય વિગ્રહ દિવ્ય માનુષ વિગ્રહ, જેનું મનુષ્ય દેખાતું શરીર પણ મનુષ્ય જેવું દેખાય છે પણ મનુષ્ય જેવું નથી, અલૌકિક છે, એવા ભગવાન શ્રીહરિને નમસ્કાર કર્યા છે। સદગુરુ ગુણાદિત્યાનંદ સ્વામી એમ કહે, પારસમણી અને પથ્થર, પારસમણી અને પથ્થર એક સરખા દેખાય, એનો આકાર સરખો હોય પણ એની કિંમત સરખી ન હોય। ભગવાન અને સંત આ પૃથ્વી ઉપર પ્રગટ થાય ને ત્યારે આપણી જેમ બે હાથ બે પગ દેખાય મનુષ્ય સરખા, પણ એને ક્યારેય મનુષ્ય જેવા ન જાણવા જોઈએ। ભગવાન અને સંતને અલૌકિક જાણવા, એને નિર્દોષ જાણવા, એનું જ નામ દિવ્ય ભાવ। અને આવો દિવ્ય ભાવ આવે ને ત્યારે મુક્ત ભાવ પ્રગટ થાય, આ ભગવાન શ્રીહરિનો સિદ્ધાંત છે। ભગવાનનું સ્વરૂપ કેવું છે? 15 શ્લોકનો સાર, ભગવાન શ્રીહરિનું સ્વરૂપ, ભગવાન શ્રીહરિનો સ્વભાવ અને ભગવાન શ્રીહરિનું સામર્થ્ય। તમે જાણો છો, ઘણાના રૂપ સારા હોય પણ સ્વભાવ કેવા હોય? તમે બધા હસ્યા એટલે ખબર તો હશે જ તમને, હે? ધોળું દૂધ હોય ત્યાં સુધી વાંધો નહીં, પણ ધોળી છાશ જ્યારે આવી જાય છે ને, તમારા જીવનમાં અનુભવ હશે। સ્વરૂપને ચાહનારી આ દુનિયા ઘણીવાર સ્વભાવને જોવાનું ચૂકી જાય છે,
અને આખી જિંદગી ભટકાય છે, પસ્તાય છે. તમારા માટે, કોઈના માટે, બધા માટે સરખું છે. સ્વરૂપ પણ મધુર છે, સ્વભાવ પણ લોકો ઉપર પ્રભાવ પાડે એવો છે, અને સામર્થ્ય પણ જેનું અલૌકિક છે. સર્વગુણ સંપન્ન એક ભગવાન શ્રીહરિ છે એવું સંપૂર્ણ પાત્ર બીજું કયું હોઈ શકે. સદગુરુ સતાનંદ સ્વામીએ અદ્ભુત મંગલાચરણ કર્યું છે. સદાનંદાંબોધિ સ્મિત રુચિર પૂર્ણેન્દુ વદન પ્રફુલ્લાંભો જન્મ છદ સદૃશ શોભાક્ષે યુગલ. સદા આનંદના સાગર છે, સદા આનંદના અંભોનિધિ એટલે સાગર છે, જેના સ્વરૂપમાંથી આનંદની છોળો ઉછળે છે. સહજ જેનો આનંદ છે, બાય નેચર જેનો સ્વભાવ જ આનંદ છે. ઉપનિષદો અને વેદો એટલા માટે ભગવાનનું એક નામ કહે છે, રસો વૈ સહ. ભગવાનનું નામ છે રસ, વંદુ સહજાનંદ રસ. બોલો, કેરી વધારે સારી કે કેરીનો રસ વધારે સારો? ચાલો કહો, જલ્દી કહો. તમને મળવાનો નથી બોલશો તો. હા, એ ઇન્ડિયા જવું પડે. હમણાં મેં કેનેડા ગયા ને હરિભક્તો આફૂસ કેરી લાવ્યા હતા, કેનેડા જાઓ તો મળશે. કેરી કરતા કેરીનો રસ અતિ મધુર છે, શેરડી કરતા શેરડીનો રસ અતિ મધુર છે. રસ એટલે સાર, રસ એટલે સારનો પણ સાર. એમાં જગતનું સાર તત્વ હોય, આ જગતનું રસ તત્વ હોય, અરે આ જગતનું આનંદ તત્વ હોય, તો એક સહજાનંદ ભગવાન શ્રી હરિ છે. એના જેવો આનંદ બીજે ક્યાંય નથી. વાલા ભક્તો, તાળીઓથી વધાવી લો આજે આનંદ લૂંટવા માટે. આજે આ પૂર્ણ પુરુષોત્તમના પૂર્ણ આનંદને માણવા માટે આપણે એકઠા થયા છીએ. સ્વામીએ ભગવાન શ્રીહરિના ચરણોમાં વંદન કરી સુવ્રત મુનિના આખ્યાનની કથા કરી છે. ત્યારબાદ ગુરુવર્ય સતાનંદ સ્વામી એમનું શુભ ચરિત્ર એનું દર્શન કરાવ્યું છે, અને ત્યારબાદ ભગવાન શ્રીહરિની અદ્ભુત પ્રાગટ્ય ઉત્સવની લીલા એનો પ્રારંભ થાય છે. આ કથા તમે ઘણીવાર સાંભળી હશે, પણ આ કથાનો આપણે સાર એના તરફ આગળ નિર્દેશ કરતા જશું અને ભગવાન શ્રીના પ્રાગટ્ય તરફ આગળ વધીશું. ભવતેહ ભુવસ્તલે મહાન નગરાજો હિમવાન ઉદગ દેશે. આ પૃથ્વીના ઉત્તર ભાગમાં એક મહાન પર્વતોનો રાજા જેનું નામ હિમાલય છે. વિતતોચ્ચ ગૃહા ભકંદરહ, જેમાં મોટી મોટી ગુફાઓ છે, ચાંદીના ઢગલા સમાન સુશોભિત છે. કોઈક શિખર સૂર્યના કિરણોથી સોનાના દેખાય છે. સતાનંદ સ્વામી વર્ણન કરે છે, અને જોવું હોય તો અમારી જોડે કૈલાસમાં આવજો. આજે પણ કહેવાય છે હિમાલયના શિખરો અમે જોયું છે. ગુરુજી સાથે બદ્રિકાશ્રમ કેદારનાથ ગયા, સવારના પોરમાં સૂર્યના પ્રથમ કિરણો એ હિમાલયના શિખર ઉપર પડતા હોય છે ને, ત્યારે હિમાલયનું આખે આખું શિખર જાણે ગોલ્ડન શિખર હોય ને એવું દેખાય છે. એટલા માટે દુનિયાના બધા પહાડ છે, પણ હિમાલય એ પહાડ નહીં, એ પર્વતોનો રાજા છે. એટલા માટે કોઈક શિખર બરફથી ઢકાયેલા હોવાને કારણે રૂપાના, કોઈ બરફ ફીનાના હોવાને કારણે કાજળના હોય, આવા સોનાના, રૂપાના, કાજળના શિખરોથી એ હિમગીરી હિમાલય શોભી રહ્યો છે. અનેક પ્રકારના વૃક્ષો છે, નદીઓના પ્રવાહો વહી રહ્યા છે, વિવિધ પંખીઓ અને પશુઓ ત્યાં દેખાઈ રહ્યા છે. સર્વે પર્વતોનો રાજા છે, રત્ન માત્ર ત્યાં રહ્યા છે, ધાતુઓ અને ઔષધિઓનું પોષણ કરનારો છે. ભગવાન મહાદેવ પોતાના ગણ સાથે ત્યાં નિવાસ કરે છે, અને જીવ પ્રાણી માત્રને પાવન કરનારી ભગવતી ગંગા સાત પ્રવાહમાં વસવોક, નલિની, સરસ્વતી, જંબુ, સીતા, ગંગા અને સિંધુ, સાતે સાત ગંગાના પ્રવાહો જ્યાંથી વહી રહ્યા છે. આ હિમાલયના એક પ્રદેશમાં એક મોટું વન છે. એ વનમાં બોરડીઓ છે. એ બોરડીનું વન હોવાને કારણે એનું નામ પડ્યું છે બદ્રિકાશ્રમ.
ત્યાં ભગવાન નર અને નારાયણ નિત્ય નિવાસ કરે છે. ભરતખંડને વિશે રહેનારા જીવ પ્રાણી માત્રનું મંગળ અને કલ્યાણ થાય એને અર્થે ભગવાન નર અને નારાયણ ત્યાં રહીને નિત્ય તપ કરે છે. ભગવાન નર અને નારાયણ જે બોરડીની નીચે બેસે છે એ વિશાળ બોરડી, એનું નામ છે વિશાલા. આકારમાં અતિ વિશાળ હોવાને કારણે એનું નામ પડ્યું છે વિશાલા. ભગવાનના નિવાસને કારણે આ આશ્રમ કેવો દિવ્ય બન્યો છે. સર્પ અને નોળિયાઓ સાથે વિહાર કરે છે. સિંહ અને હાથી એક જ પાણીના ધરામાં સાથે પાણી પીવે છે. ઉંદરો અને બિલાડાઓ એને મિત્રતા થઈ છે. શિયાળ અને નહોરા, ઘુવડ અને કાગડાઓ, હરણા અને દીપડાઓ આવા ક્રૂર અને ઘાતક પશુઓ અને પંખીઓ પણ કામ ક્રોધાદિક દોષોથી પર થઈ મુનિ જેવી શાંત વૃત્તિને ધારણ કરનારા છે. જ્યાં ભગવાન હોય ત્યાં શું હોય એનું દર્શન કરાવે છે. જો હે જે બદ્રિકાશ્રમને વિશે ત્વષ્ટા નામના ઋષિની હત્યા કરવાને કારણે ત્રિલોકીના રાજા ઇન્દ્રને બ્રહ્મહત્યાનું પાપ લાગ્યું, એ પાપના નિવારણ માટે ઇન્દ્રે ભગવાનની પ્રેરણાથી બદ્રિકાશ્રમમાં જઈને 10,000 વર્ષ તપ કર્યું હતું અને બ્રહ્મહત્યાનું નિવારણ કર્યું હતું. આવી આ પવિત્ર ભૂમિ છે, જે ભૂમિમાં કામ ક્રોધાદિક દોષોનો પ્રવેશ નથી. જ્યાં રહેનારા મુનિઓ વાયુ ભક્ષણ કરે છે, કોઈ જળ માત્રનું પાન કરે છે, કોઈ કેવળ વાયુ ભક્ષણ કરે છે, કોઈ ચંદ્રના કિરણોનું જ પાન કરે છે, કોઈએ વલકલ ધારણ કર્યા છે, કોઈએ મૃગચર્મ ધારણ કર્યા છે, કોઈએ જીર્ણ વસ્ત્રો ધારણ કર્યા છે. આવી રીતે ભગવાનને પ્રસન્ન કરવા માટે વિવિધ પ્રકારના તપ કરનારા ઋષિઓ જ્યાં સાધના કરે છે. જે આશ્રમની બોરડીઓ એને વિશે કાંટા નથી. હમણાં ગુરુજી સાથે અમે રાજકોટ ગયા. તમે જાણો છો ઇતિહાસમાં એક બોરડી એવી છે, આપણે કહીએ છીએ ને ભગવાન સ્વામિનારાયણ સર્વોપરી છે, સર્વોપરી છે. ઘણા લોકો વારે વારે પૂછતા હોય ભગવાન શ્રીહરિ સર્વોપરી છે, તમે કેવી રીતે કહો છો? અરે ભાઈ, રાજકોટમાં જાઓ અને ભગવાન સ્વામિનારાયણના સ્પર્શવાળી બોરડી દર્શન કરો. આજે પણ એ કાંટા વિનાની બોરડી દર્શન આપે છે આજે પણ. હે, તમે નહીં માનો, તમે ત્યાં રાજકોટ જજો, ત્યાંના કોઠારી મહંત સ્વામી વિવેક સ્વામી છે ને પૂછજો. અત્યારે છે, હું જઈને આવ્યો છું હમણાં. એટલું વિરાટ અને વિશાળ કામ પૂજ્ય ગુરુજીની પ્રેરણાથી, વડતાલ મંદિરના બોર્ડના સહયોગથી ત્યાં ચાલી રહ્યું હતું. હમણાં પૂરું થયું આખું કાર્ય. પણ એ કાંટા વિનાની બોરડી, ભગવાન શ્રીહરિ બેસે, ભગવાન શ્રીહરિ ઊભા થવા જાય, સંતો ઊભા થવા જાય અને એક બાજુ એક બોરડીનો કાંટાળો સ્વભાવ, એ કાંટો સંતો ભક્તોના ખેસમાં અડે અને ગોપાળાનંદ સ્વામી ઉપર નજર કરે અને બોરડીને કહે, અરે અભાગણી, તારી નીચે આ પૂર્ણ પુરુષોત્તમ નારાયણ ભગવાન શ્રીહરિ બિરાજમાન થાય અને છતાં તારો કાંટાળો સ્વભાવ જતો નથી. અરે એક સદગુરુના વચનથી, એક સદગુરુના સમાગમથી અને ભગવાનના યોગથી એ બોરડીએ કાંટા ખેરી નાખ્યા. આજે પણ એ કાંટા વિનાની બોરડી મોજૂદ છે. વિચારો તમે, ક્યારેક થોડું દુઃખ થાય, ક્યારેક થોડું દુઃખ એ વાતનું થાય કે ભગવાનના યોગ્ય કરીને બોરડી કાંટા ખેરી નાખે છે, પણ આ માણસ ક્યારે આપણા કાંટા ખરશે? આપણા ગુરુજીએ વાત ઘણીવાર કરી છે, આપણા સંતોએ પણ એ જોયું છે દ્રશ્ય. લોયામાં અત્યારે જે કડવો લીમડો છે, જેની નીચે મહારાજે શાકોત્સવ કર્યો, એ કડવા લીમડાની એક આખી ડાળી મીઠી હતી, ખબર છે ને? આપણા ગુરુજીને પાન ખાધા પણ છે, શ્રીજી સ્વામી વગેરે સંતોએ પણ જોયું છે. કડવા લીમડાની કડવાશ ભગવાન શ્રીહરિએ શાકોત્સવ કર્યો, જાણો છો તમે? એ કડવા લીમડાનો સ્પર્શ કર્યો, એ લીમડાને શાકમાં ભગવાન શ્રીહરિએ નાખ્યો છે, ત્યારથી એ કડવા લીમડાની એક ડાળીની કડવાશ ગઈ તે આજ દિવસ સુધી એની એક ડાળી મીઠી હતી. બોલો, લીમડો કડવાશ છોડી શકે ભગવાનના યોગથી, પણ માણસ
બોલો તો ખરા. કડવા લીમડાની કડવી લીંબોળી એ પણ ખરતા પહેલા કડવાશ છોડી મીઠી બની જાય. ચાલો આપણે કડવાશ આજે ન છોડીએ પણ નક્કી તો કરીએ ખરતા પહેલા. સમજો છો ને મારી વાત? આજે પ્રાગટ્યોત્સવમાં બીજી કથા આપણે નથી કરવી. આ કથા એટલા માટે મેં લીધી છે, ભગવાનને જો આપણે પ્રગટ કરવા હશે ને આપણા હૃદયમાં, આપણા મન મંદિરમાં, આપણા ઘરમાં, આપણા જીવનમાં પુરુષોત્તમ નારાયણને પ્રગટાવવા માટેનો એકમાત્ર ઉપાય છે જીવમતી આપણે બ્રહ્મરૂપ થવું પડશે. આ કાંટા જે છે ને, રાજકોટની બોરડી ઉપર નિષ્કામ સમયે એટલા બધા પ્રયોગો ચાલે છે એવી બીજી બોરડી બનાવવા માટે, કે કાંટા વિનાની બોરડી બને તો સારું જ છે ને, વિજ્ઞાનને તેમાં રસ છે. પણ વિજ્ઞાને સંશોધન એવું કર્યું છે કે બોરડી માટે કાંટા જરૂરી છે, કાંટાથી જ બોરડી શ્વાસ લે છે. હવે કોઈ માણસનું નાક દબાવી દો જીવે, કાંટા વિનાની બોરડી વિજ્ઞાન કરવા માટે ઘણા વર્ષોથી પ્રયત્ન કરે છે. રાજકોટની બોરડી ઉપર સંશોધન થઈ ચૂક્યું, છતાં એ વિજ્ઞાન હજી સફળ નથી થયું, કારણ કે બોરડી માટે કાંટા જરૂરી છે. આપણને એમ થાય આ જગતમાં જન્મ શા માટે આવે છે? વચનામૃતમાં મહારાજ કે કર્મ કહો, સ્વભાવ કહો, પ્રકૃતિ કહો કે વાસના કહો, એક જ છે. જીવ સાથે જે કર્મ એક રસ થઈને ચોટી ગયા છે, જીવ સાથે જડાઈ ગયા છે, એક રસ થઈ ગયા છે, એ કર્મો જ વાસના બને છે, અને વાસના જ જીવને જન્મો જન્મ ભટકાવે છે. આપણા સ્વભાવ છોડવા પડશે. પશુ પંખી ક્રોધ કામ વગરના થઈ ગયા. તમે જુઓ હરણ અને દીપડા સાથે ફરે, ક્યારે આપણો ક્રોધ જશે? ક્યારે આપણો લોભ ઓછો થશે? ક્યારે આપણો કામ જશે? રાગ અને દ્વેષના કાંટા ક્યારે આપણા નીકળશે? અદ્ભુત કથા છે. બોરડી કાંટા વિનાની છે. ભગવાન નારાયણના દર્શન કરવા માટે શ્વેતદીપના મુક્તો ક્યારેક બદ્રિકાશ્રમમાં આવે છે, બદ્રિકાશ્રમના મુક્તો ક્યારેક શ્વેતદીપમાં ભગવાન વાસુદેવ નારાયણના દર્શન કરવા જાય છે. આવી રીતે ત્યાં અખંડ ભગવાનનું સાનિધ્ય અને ભગવાનના દર્શન છે. આવા પવિત્ર બદ્રિકાશ્રમમાં ભગવાન બિરાજમાન છે. એકવાર ભારત વર્ષને વિશે વિચરણ કરનારા મરીચી, અત્રિ, વશિષ્ઠ વગેરે હજારો ઋષિઓ આ ભારતને વિશે કળિયુગ ચારે બાજુ ફેલાઈ ચૂક્યો છે. અધર્મના ત્રાસથી થાકીને ઋષિઓએ નક્કી કર્યું છે, આપણે ચાલો ભગવાન નારાયણના દર્શન કરીએ. હિમાલયમાં પધાર્યા છે, ઋષિઓ આવ્યા છે. રસ્તામાં ગંગા નદીનું ઝરણું નીકળ્યું છે. ગંગાના દર્શન થતાની સાથે સાધુઓનું અશાંત ચિત્ત એ શાંત થયું છે. ચાલો આપણે ગંગામાં સ્નાન કરી પછી ભગવાનના દર્શન કરીશું. ગંગાના દર્શન થતાની સાથે એ ગંગા કેવી છે? યા નિત્યદા ભગવદા પ્લવનાતિ પૂતા દ્રષ્ટા સ્મૃતાપિ નિખિલાજ ચયાપહંત્રી સગરાત્મજ મુક્તિદાત્રી. સગર રાજાના 60,000 દીકરાઓને મુક્તિને આપનારી છે. સૂર્ય કિરણ પ્રકાશિતા, સૂર્યના કિરણોથી અત્યંત તેજસ્વી શોભાયમાન છે. શ્વેત જલ તરંગા, ભગવત સ્નાનેન અતિ પવિત્રા. દ્રષ્ટા સ્મૃતા કીર્તિતાપી પાતક હંત્રી, દર્શનથી પાપને નાશ કરનારી છે. એટલું જ નહીં, કોઈનું સ્મરણ કરે ભાવથી પ્રેમથી એના પણ પાપને નાશ કરનારી છે. ગંગાનો મહિમા આપણે ત્યાં અપાર છે. ભગવાનનો જેને જેને સ્પર્શ થયો, એ ગંગા હોય કે ગોમતી હોય કે ઘેલા હોય, એનો મહિમા આપણે ત્યાં અપાર છે. ગંગા શંકર જટા ભૂષણમ, શિવજીની જટામાંથી પ્રગટ થઈ છે, એટલા માટે શંકર જટા ભૂષણ છે. કેવી અદ્ભુત કથા છે! ગંગા માટે કહેવાય છે જટા શંકરી, કારણ કે શિવજીની જટામાંથી પ્રગટ થઈ, માટેનું નામ પડ્યું જટા શંકરી. અને કથા માટે કહેવાય જીહ્વા શંકરી. ગંગા
શિવજીની જટામાંથી પ્રગટ થાય અને આ કથારૂપી ગંગા શિવજીના મુખમાંથી પ્રગટ થાય. શિવનું એક નામ છે શંકર. શંકરનો અર્થ થાય જે કલ્યાણને કરે છે તે સં, સમ એટલે કલ્યાણ, સમ એટલે સુખ, એને કરે છે તે શંકર. કોણ સુખ આપી શકે, કોણ કલ્યાણ કરી શકે જેના મુખમાંથી અખંડ ભગવાનની કથા વહેતી હોય એ જ જીવનું કલ્યાણ કરી શકે. શિવજી સદાને માટે ભગવાનની કથા કરનારા છે. આવી રીતે ગંગાને વિશે સ્નાન કરી ઋષિઓ આગળ વધ્યા છે. બદ્રિકાશ્રમના પાવન પ્રદેશમાં પ્રવેશ કરે છે. દૂરથી દર્શન કર્યા છે. સુવર્ણ સમાન કાંતિ છે. માથે જટારૂપી મુકટ ધારણ કર્યો છે. ઉર્ધ્વપુંડ તિલક છે. કંઠમાં તુલસીની માળા છે. શ્વેત વસ્ત્ર પહેર્યા છે. ઋષિગણથી વિટળાયેલા છે. જટા કિરીટે સ્વર્ણાભે મુનિ ધારિત શેખરમ શેતોર્ધ્વપુંડમ તુલસી માલિનમ શ્વેતવાસસમ દ્વિભુજમ મેઘશ્યામમ વર્ણિવેશધરમ તપસાકૃશમ સુપ્રસન્ન મુખમ સુંદરાકૃતિમ. ભગવાનનું વર્ણન છે. આવા બ્રહ્મણ્ય દેવ જગદગુરુ ભગવાન નર બિરાજમાન છે. આવા દર્શન કરતાની સાથે સંતોના શરીરમાં નવી ચેતના પ્રગટ થઈ ઉતાવળી ચાલતી ચાલતા ચાલવા લાગ્યા. ભગવાનના દર્શન થશે, ભગવાનને મળીશું, આનંદ થયો છે. આ બાજુ ભગવાન નર, એને પણ ખબર પડી સંતો આવી રહ્યા છે. સંતોને જોતાની સાથે, ગાય પોતાના વત્સને વાછડાને જોતાની સાથે જેમ સામે દોડે છે એમ ભગવાન નર આસન ઉપરથી ઊભા થયા, સામે દોડ્યા છે. આ બાજુ સંતો દોડ્યા અને સંતોને ભેટ્યા છે. ભગવાન નર અને સંતોનું મિલન થયું છે. આપણા શાસ્ત્રો એમ કહે છે, ભગવાન સ્વામિનારાયણ પૃથ્વી ઉપર હતા ત્યારે મહારાજને ત્રણ નિયમ હતા, જે નિયમ મહારાજે આખી જિંદગી રાખેલા. એમાંનું એક નિયમ હતું, સંતો જ્યારે વિચરણ કરીને આવે ત્યારે સંતોને મહારાજ બાથમાં લઈને ખૂબ પ્રેમથી, ખૂબ ભાવથી ભેટતા મળતા. આપણને એમ થાય ભગવાન શ્રીહરિએ સંતોને કેવો પ્રેમ આપ્યો. અરે ત્યાં સુધીની કથાઓ છે. શ્રીજી મહારાજ ગઢપુરમાં બેઠા છે, સમાચાર મળે ગુજરાતમાં વિચરણ કરી મુક્તાનંદ સ્વામી વગેરે સંતો આવે છે, સમાચાર મળ્યા. હા, આટલા સમાચાર મળ્યા ને શ્રીજી મહારાજ ઊભા થઈ ગયા, ચાલવા લાગ્યા, દોડવા લાગ્યા. સંતો હરિભક્તો પાછળ, મહારાજ પણ હજી તો બહુ વાર છે. મહારાજ કે ભલે ને આપણે આગળ જવું છે, પણ ક્યાં સુધી? મહારાજ ગઢપુરથી મહારાજ નીકળ્યા, કુંડળ સુધી સંતોને તેડવા માટે મહારાજ સામે આવ્યા. શું ભગવાન શ્રીહરિનો પ્રેમ હશે, શું પ્રેમ! કેટલો અદ્ભુત પ્રેમ હશે! ત્રણ નિયમ હતા, સંતો આવે ત્યારે ભેટે. કોઈ પ્રેમી ભક્ત હોય અને એ રસોઈ આપે ત્યારે એનો પ્રેમ પૂરો કરવા માટે સંતોની પંગતમાં મહારાજ પોતે પીરસવા પધારતા. ત્રીજું નિયમ, પોતાનો ભક્ત હોય, એનો અંતકાળ હોય અને અંતકાળે ભક્ત જ્યારે પુકારે ત્યારે ભગવાન શ્રીહરિ એને ધામમાં તેડવા આવે. આ ત્રણ નિયમ મહારાજ આખી જિંદગી રાખ્યા હે. ભગવાન નરના દર્શન કર્યા છે, પૂજા કરી છે. ભગવાન નર સુંદર બોલે છે, અતિ અદ્ભુત વાત છે. અદ્યાનંદો મહાન જાતઃ ભવતાં દર્શનાન મમ સર્વં સુલભમેવાસ્તે દુર્લભઃ સત્સમાગમઃ. ભગવાન નર સંતોને હાથ જોડીને કહે છે, હે સંતો આપ ભલે પધાર્યા. અદ્યાનંદો મહાન જાતઃ ભવતાં દર્શનાન મમ, તમારા દર્શનથી મને અત્યંત આનંદ થયો છે. જોયું? શા માટે? સર્વમ સુલભમે વાસ્તે, આ જગતમાં દરેક વસ્તુ સુલભ છે, મેળવવી શક્ય છે,
પૈસાથી મહેનતથી મેળવી શકાય એવી વસ્તુ છે, પણ દુર્લભ સત્સમાગમ, સાધુનો સમાગમ પૈસાથી મહેનતથી નથી મળતો, એ તો ભગવાનની કૃપા થાય ત્યારે મળે છે. આ લોયાધામમાં આવા સંતો મળ્યા છે ને, આ પિયુડા મહારાજની કૃપાનું ફળ છે, આ કૃપાનું ફળ છે. અમારા કેટલા હરિભક્તો દિલીપભાઈ વગેરે, ચિરાગભાઈ વગેરે વાત કરે, સ્વામી અમારી બાજુમાં મંદિર છે, ત્યાં દર્શન થઈ શકે એમ છે, છતાં સ્વામી મંદિર છે પણ આવા સાધુ અને આવી કથા વાર્તા ક્યાંય નથી, એટલે આટલે દૂરથી અમે આવીએ છીએ. હા, આ ભક્તોના હૃદયના ઉદ્ગાર હું સાંભળું છું, એ કહું છું. ભાગ્ય બડે જહાં સંત પધારે, એ સંતન હે પર ઉપકારે, એ સંતન હે પર ઉપકારે, શરણ આયે કો લેત ઉબારી, શરણ આયે કો લેત ઉબારી, ભાગ્ય બડે જહાં. જે ભૂમિમાં, જે ગામમાં, હમણાં હરિચરિત્રામૃત સાગરમાં થોડા દિવસ પહેલા કથા આવી હતી ને, જે ઘરમાં, જે મહેલમાં, જે મકાનમાં સંતોના પગલા પડ્યા ને, એ ઘર મટી, એ મકાન મટી, એ મહેલ મટી, એ તીર્થ બની જાય છે, સાધુના પગલાથી તીર્થો બને છે. અરે, આપણા સંતોએ અદ્ભુત લખ્યું, મંદિર, શાસ્ત્ર, તીર્થ અને મૂર્તિ, આ બધી વસ્તુ મહાન છે, પણ આ બધી વસ્તુ ભેગી થઈને એક સંત એને ન આપી શકે, પણ એક સંત જો આ પૃથ્વી ઉપર પ્રગટ થાય તો એ મંદિર, એ મૂર્તિ, એ તીર્થો અને શાસ્ત્રો બધાને જન્મ આપી શકે છે. માટે આ બધા કરતા સંત એ અધિક છે, સંત અધિક છે, એના પગલે તીર્થ થાય છે, એના યોગ્ય કરીને મોટા મોટા મંદિરોનું નિર્માણ થાય છે. જાણો છો ને તમે, ભગવાન શ્રીહરિનો આવો સ્વભાવ હતો. કોઈએ લખ્યું છે, ભાગ્ય, સૌભાગ્ય અને પરમ ભાગ્ય, આ જગતની સાનુકૂળતા ભગવાને આપી હોય ત્યારે માણસ એમ માને અમે ભાગ્યશાળી છીએ. સારી વાત છે, આ જગતની સાનુકૂળતામાં માણસ એમ માને અમારું ભાગ્ય છે, પણ સંતો એમ કહે છે કે સત્સંગમાં જન્મ મળે, સારા મંદિરમાં, સારી ભગવાનની મૂર્તિના યોગમાં, સેવામાં જન્મ મળે, સારા કુળમાં, સારે સંસ્કારી પવિત્ર કુટુંબમાં, એ સૌભાગ્ય છે, અને એના કરતાં કોઈ એકાંતિક સત્પુરુષનો યોગ મળે એ પરમ સૌભાગ્ય છે, અને આપણને ગુરુદેવ જેવા સત્પુરુષ મળ્યા છે, આ મહારાજની કેટલી મોટી કૃપા. હે મારે હરે પરોણા ઘેર આવ્યા, હારે મારે હરે પરોણા ઘેર આવ્યા. તાળી પાડીને હવે રંગ લાગ્યો થોડો. હા, તમને અત્યાર સુધી તો એમ લાગે ઊંઘમાં છે કે શું, બધા તાળીનો અવાજ આવવો જોઈએ, આજે તો રાસ છે ભાઈ. એ હારે મારે હરે પરોણા ઘેર આવ્યા, હરે મારે હરે પરોણા ઘેર આવ્યા, હરે મેં તો મોતીડાને લેર ખેવધાવ્યા, હરે મેં તો મોતીડાને લેર ખેવધાવ્યા, ઓજે રે મારે હરે પરોણા ઘેર આવ્યા, હરે મારે હરી પરુણા ઘેર આવ્યા. તાળી પાડીને ભાઈ, પેલા સંત આવે પછી જ હરી આવશે. હા, એટલે તાળી પાડશો તો આજે મજા આવશે. હરે મારે હરે પરુણા ઘેર આવ્યા, હરે મારે હરે પરુણા ઘેર આવ્યા, શિવ સન
सनकादिक सुख जेवा जोगी शिव सनकादिक सुख जेवा जोगी पूरण ब्रह्म पद रस नारे भोगे पूरण ब्रह्म पद रस नारे भोगी पूरण ब्रह्म पद रस नारे भोगे पूरण ब्रह्म पद रस नारे भोगी हरे आवा संत संगा थे लाव्या हे आवा संत संगा थे लाव्या ओ जीरे मारे हरे परुणा घेर आव्या हरे मारे हरि परुणा घेर आव्या आज मारे हरि परुणा घेर आव्या आज मारे हरि परुणा घेर आव्या સ્વામી રાજી થઈને બોલ્યા સાધુ રામ એમાં ઉદાસ શા માટે થાવ છો પેલા વીજળી થાય અને પછી વરસાદ થાય આ તો સારા એંધાણ છે સાધુ દેખાય છે ને તો કાલે મહારાજ દેખાવાના દેખાવાના ને દેખાવાના નક્કી છે આજ મારે હરે પરુણા ઘેર આવ્યા આજ મારે હરે પરુણા ઘેર આવ્યા આપણે મહારાજનો જન્મોત્સવ કરવાનો છે ને ત્યારે રાસ લેશું ભગવાન શ્રીહરિનો આ સ્વભાવ હતો સંતો આવે છે આટલું સાંભળે ને ત્યારે ઊભા થઈ દોટ મૂકે સામે ચાલીને જાય મારા સાધુ આવ્યા એ ગાયને વાછડા ઉપર જે ભાવ હોય છે એવો ભાવ ભગવાન શ્રીહરિને સંતો ઉપર છે ભગવાન નર સામે ચાલીને આવ્યા છે ભગવાન નર સંતોને કહે છે હે સંતો ભગવાન નારાયણ સંધ્યા કરવા માટે કુટિયાને વિશે ગયા છે હમણાં આવશે અને આપ સહુને દર્શન થશે થોડી વાર આપ પ્રતીક્ષા કરો સંતોએ હાથ જોડીને કહ્યું છે પ્રભુ આ આપની ઉદારતા છે અમે તો આપના દર્શનથી જ ભગવાન નારાયણના દર્શન થયા એવા તૃપ્ત થયા છીએ આમ સંવાદ કર ચાલે છે એટલી વારમાં આ જાનું બાહુ યુગલહ આ જાનું જે બાહુ છે કમળ સમાન નેત્ર છે પૂર્ણિમાના ચંદ્ર સમાન મુખારવિંદ છે મધુર હાસ્ય છે આ હાર છે ને એ હાર જ છે અંદર કીડી કઈ મકોડા આવી ગયેલા મધુર હાસ્ય છે મૃદુચરણ તલ છે સૂક્ષ્મ કપિલ કેશ છે વર્ણી વર્ણી જેવો વેશ છે શુક્લાંબર ધારણ કર્યા છે અમૃત આંખોમાંથી જરી રહ્યું છે કૃષ કાયા છે કમંડલો અને પલાશ દંડ ધારણ કર્યો છે આવા ભગવાન નારાયણ કુટિયામાંથી બહાર નીકળ્યા છે નેત્રોમાંથી કરુણા વરસી રહી છે આવા ભગવાન નારાયણના દર્શન થતાની સાથે સંતો રાજી થઈ ગયા છે ઊભા થયા છે દોડ્યા છે ભગવાન નારાયણ પણ અતિ પ્રસન્ન થયા છે સંતોને જોઈને સંતોને જોતાની સાથે આનંદ વિભોર થઈ ભગવાન નારાયણ એક એક સાધુને પોતાની છાતી સાથે લગાવી મળી રહ્યા છે ભેટી રહ્યા છે ભગવાન સાથે સંતોનું અદ્ભુત મિલન થયું છે વિશાલા વૃક્ષની નીચે વેદિકા ઉપર ભગવાન બિરાજમાન થયા છે સામે સંતો બેઠા છે
આ બદ્રિકાશ્રમની કથા ઘણીવાર આપણે સાંભળી છે. આ કથા એમ કહેવા માગે છે, ભગવાન નારાયણ પણ સંધ્યા વંદન કરતા, પૂજા કરતા, ગુરુજીએ સત્સંગી જીવનની કથામાં ખૂબ સરસ ટકોર કરી, ભગવાન છે છતાં જો પૂજા કરે છે તો આપણને શીખવાડવા માટે કે આપણે ભગવાનના ભક્ત તો જ છીએ, આપણી સવાર પૂજાથી શરૂ થાય તો. હા, એટલી વાત તો નક્કી રાખવી જોઈએ. કહેવાતા ધર્મો પાંચ વાર પૂજા કરી શકતા હોય, પાંચ વાર પૂજા પ્લેનમાં કરે, ટ્રેનમાં કરે, ગમે ત્યાં કરી શકતા હોય, તો આપણે તો સર્વોપરી ભગવાન શ્રીહરિના આશ્રિત છીએ. આજે પ્રતિજ્ઞા કરીએ, અમારી સવાર પૂજાથી જ શરૂ થશે, બીજી કોઈ પ્રવૃત્તિ નહીં થાય. આ જીવન છે, આનું નામ છે સત્સંગી જીવન. એક ભગવાનના ભક્ત સત્સંગી, એનું જીવન કેવું હોય, એના જીવનમાં શું શું જરૂરી છે. એક સત્સંગીના જીવનમાં ભગવાનને પ્રગટ કરવા માટે કેવી એની રીતભાત હોવી જોઈએ, આ કથા એના માટે આપણે લીધી છે. સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીમાં આ કથા એનું વર્ણન કરતા વચ્ચે બે ચાર પંક્તિઓ લખી છે, આપણે સાંભળીએ થોડી. પછી જોડી બેઠા પાસ થઈ અંતર દ્રષ્ટિ ઉજાસ, પછી હાથ જોડી બેઠા પાસ થઈ અંતર દ્રષ્ટિ ઉજાસ, પછી નારાયણ કૃપાએ કરી વૃત્તિ અંતર માહી ઉતરી. હાથ જોડી સંતો સામે બેઠા, ઉજાસ થયો, પ્રકાશ પથરાયો, ભગવાનની કૃપાથી સંતોની વૃત્તિ અંતરમાં આવી ગઈ. શબ્દો સાંભળજો. પછી નારાયણ કૃપાએ કરી વૃત્તિ અંતર માહી ઉતરી, દેઠું અક્ષરધામ અલોકી પામ્યા સુખ તે હને વિલોકી, દીઠો તેજ તણો ત્યાં અંબાર તેહ મધ્યે સિંહાસન સાર. બેઠા છે બદ્રિકાશ્રમમાં, સામે કોણ છે? ભગવાન નર અને નારાયણ બેઠા છે. બધા કથા જાણે છે, સાંભળે છે, પણ આ કથાનો જે સાર છે, આ કથાનું જે રહસ્ય છે એ ચૂકી જાય છે. એટલા માટે સ્વામી નિષ્કુળાનંદજીના ઓરિજિનલ શબ્દો હું વાંચું છું. હાથ જોડીને સામે બેઠા, પ્રકાશ પથરાયો, ભગવાનની કૃપાથી વૃત્તિ અંતરમાં ઉતરી ગઈ, અને શું થયું? વૃત્તિ અંતર્મુખ થઈ એટલે કે સમાધિ થઈ ગઈ. અક્ષરધામ દેખાયું, તેજ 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 એનો અંબાર દેખાયો. એટલું જ નહીં, સ્વામી લખે છે અદ્ભુત, હા, ત્યાં બેઠા દીઠા બહુ નામી જે હ અક્ષરધામ ના ધામી, ત્યાં બેઠા દીઠા બહુ નામી જે હ અક્ષરધામ ના ધામી, અતિ સુંદર મૂરતે સારી શોભાધામ શ્યામ સુખકારી, અતિ સુંદર મૂરતે સારી શોભાધામ શ્યામ સુખકારી. તાળી પાડીને અક્ષરધામનું તેજ દેખાયું છે, એ તેજમાં અતિ પ્રકાશ દેખાયો છે, અને એ પ્રકાશમાં એક મૂર્તિ દેખાણી છે. જુઓ, ત્યાં બેઠા દેઠા બહુ નામી જે અક્ષરધામ ના ધામી, અતિ સુંદર મૂરતે સારી શોભા શ્યામ શ્યામ સુખકારી, અતિ સુંદર મૂરતે સારી શોભાધામ શ્યામ સુખકારી. તેને નિરખીને અક્ષરધામની મૂર્તિ દેખાણી, શોભાધામ સુખધામ
એ મૂર્તિ અક્ષરધામના ધામીની હતી. સ્વામી આગળ લખે છે, જી સાંભળો. તેને નિર્થીને પામ્યા આનંદ, ફૂલ્યા જેમ કુમુદની ચંદ. પછી બારે જોયું આવે ત્યારે, દીઠી તેની તે મૂર્તિ ત્યારે. પછી બારે આવે જોયું ત્યારે, દીઠી તેની તે મૂર્તિ ત્યારે. જેવા અક્ષર ધામ માં દીઠા, તેવા દીઠા સન મુખ દેઠા. જેવા અક્ષર ધામ માં દીઠા, તેવા દીઠા સન મુખ દેઠા. પછી હાથ જોડી બેઠા પાસ, થઈ અંતર દ્રષ્ટિ ઉજાસ. એ સંતોની વૃત્તિ અંતર્મુખ થઈ, સમાધિ થઈ, દિવ્ય તેજ દેખાયું. ઝળહળતું કોટી સૂર્ય ચંદ્રના તેજને ઝાંખું કરે એવું તેજ, એ અક્ષરધામનું તેજ. એના મધ્યમાં સુખધામ, શોભાધામ એવી અલૌકિક મૂર્તિ અક્ષરધામના ધામીની જોઈ. અક્ષરાધિપતિ પૂર્ણ પુરુષોત્તમ એમને જોયા, આનંદ આનંદ થયો. સૂર્યને જોઈ જેમ કમળ ખીલે એમ એ સંતોના હૃદય ખીલી ઉઠ્યા. આનંદ ઉભરાવા લાગ્યો, અહો અહો થવા લાગ્યું. અને પછી એમની આંખ ઉઘડી ગઈ. સામે બદ્રિકાશ્રમ હતું, એ વિશાલા વૃક્ષનું ઝાડ એનું એ હતું, બધું એનું એ હતું, પણ એક વસ્તુ બદલી ગઈ. પછી બારે જોયું આવે જ્યારે, દીઠી તેની તે મૂર્તિ ત્યારે. ત્યારે સામે જે મૂર્તિ જોઈને, અક્ષરધામમાં જે મૂર્તિ જોઈ હતી, એની એ મૂર્તિ બદ્રિકાશ્રમમાં સામે સંતોને દેખાણી. આ લીલાનું રહસ્ય છે, વિચારો. અક્ષરાધિપતિ આવી ગયા, પૂર્ણ પુરુષોત્તમ નારાયણ આવી ગયા. ભલે આ લોયા ધામ, ભલે આનું આ મંદિર, ભલે આ પિયુડા મહારાજ, પણ આ પિયુડા મહારાજ ગુરુજી કહે છે ને, આ તો અક્ષરધામની સભા છે. આપણે લોયા ધામમાં નહીં, આપણે અક્ષરધામમાં બેઠા છીએ. આવી અલૌકિક વાત છે. તો સંતો બેઠા છે, ભગવાનની સ્તુતિ કરી છે, ભગવાન નારાયણને હાથ જોડીને પ્રાર્થના કરી છે, હે પ્રભુ, આપના આશ્રયથી જ જીવ પ્રાણી માત્ર કામ ક્રોધાદિકને તરી શકે છે અને આપના શરણ સુધી પહોંચી શકે છે. હે પ્રભુ, આપનો મહિમા એને યથાર્થ તો વર્ણવા માટે શેષ અને શારદા એ પણ સમર્થ નથી. અદ્ય ધન્યા વયમ સ્વામીન ત્વત્પાદામ ભુજ દર્શનાત. હે પ્રભુ, આપના દર્શનથી મેં ધન્ય થયા છીએ. જન્મોની અમારી સાધના આજે ફળી છે, અમારો મનોરથ આજે સિદ્ધ થયો છે. આવી રીતે સંતોએ ભગવાનની સ્તુતિ કરી છે. ભગવાન નારાયણ અમૃત સમાન મધુર વચનથી બોલ્યા છે. સ્વાગતમ વો મુનિશ્રેષ્ઠા યુયમત્ર સમાગતાઃ, સ્વાગતમ વો મુનિશ્રેષ્ઠા યુયમત્ર સમાગતાઃ. હે મુનિયો, તમારું હું સ્વાગત કરું છું, હૃદયથી તમને આવકારું છું. મારું ગોલોક વૈકુંઠ વગેરે ધામ મને જેવું પ્રિય નથી, એના કરતાં પણ આપ સર્વે સંત મને અતિશય પ્રિય છો. ભગવાને સંતોને આવકાર્યા છે, મધુર સંવાદ છે. સંતોને પૂછ્યું છે, હે સંતો, આપ મને એ કહો, આપને આવવાનું પ્રયોજન શું છે? આપ અહીં સુધી પધાર્યા છો, ક્યાં ક્યાં વિચરણ કરીને આવો છો તે મને સંભળાવો. સંતોએ કહ્યું, ભરતખંડને વિશે વિચરણ કરતા કરતા અમે અહીં સુધી આવ્યા છીએ. ભરતખંડનું નામ સાંભળી ભારતવર્ષ જેને અતિશય પ્રિય છે એવા ભગવાન નારાયણ કહે છે, અરે ભારતવર્ષ, ભારત દેશ એ તો ધર્મ પ્રધાન દેશ છે. ત્યાંના નર અને નારી ધર્મનું પાલન કરે છે કે નહીં એ મને કહો. ભગવાનના વચન સાંભળી સંતોના હૃદયમાં દબાયેલું દુઃખ એ જાગૃત થયું. પ્રભુ, તમે ક્યાં ધર્મની વાત કરો છો? ઘોરકળી કાળના દોર છૂટ્યા અને દુષ્ટતાનું બધે જોર વ્યાપ્યું. ભક્તિ સદ્ધર્મના માર્ગ રૂંધી દીધા, કર્મ નિષ્કામનું મૂળ કાપ્યું. વેદ સત્શાસ્ત્રના અર્થ અવળા કર્યા, પંડિતોએ પાપ માર્ગે જઈને ધન્ય હો ધન્ય હો ધર્મધ્વજ રોપ્યો,
એ સમયે સ્વામી નારાયણે પ્રગટ થઈને કળિયુગ ચારે બાજુ માજા મૂકીને ખીલ્યો છે અત્યારે જુઓ છો ને. આતંકવાદ આપણે સાંભળીએ, અત્યાચારોની વાત સાંભળીએ, અનાચારોની અરાજકતાની અંધાધૂંધીની વાતો સાંભળીએ ત્યારે આપણને એમ થાય આ લોયાધામ નહીં, આ ભગવાન સ્વામિનારાયણે આપણને કળિયુગમાં અક્ષરધામ આપી દીધું છે. અક્ષરધામ હે અમારા બધા હરિભક્તોના હૃદયના ઉદ્ગાર જ્યારે સાંભળીએ ને, કોઈ કલાક દૂરથી આવે, કોઈ બે કલાક દૂરથી આવે, કોઈ ત્રણ કલાક દૂરથી. આપણા કેટલાય વાર હરિભક્તો છે, ચિરાગ ભગત છે, દિલીપભાઈ છે, સુરેશ ભગત પેન્સિલવેનિયાવાળા, કલાક દોઢ કલાક બે કલાક દર શનિવારે. કેમ સ્વામી શનિવારે આ મહારાજના દર્શન કરીએ ને અમારો થાક દૂર થઈ જાય છે. અરે સ્વામી શનિવારે આ સંતોના દર્શન કરીએ ને અમારું હૃદય ભર્યું ભર્યું થઈ જાય છે. આવા મહારાજ અને આવા સાધુ આપણને મળ્યા, આ મળી, આ પ્રાપ્તિ આપણને થઈ છે. ધર્મની વાત સાંભળતાની સાથે સંતો દુઃખી થઈ ગયા છે. વચનામૃતમાં મહારાજ એમ કહે, કોઈ એકાંતિક ધર્મમાંથી પડે છે ને ત્યારે ભગવાન અને સંતને ખરખરો થાય છે. દુનિયામાં ખરખરો એટલે કોઈ મરે ને ત્યાર પછી કરાતો શોક એને ખરખરો કહેવાય. કોઈ માણસ મરી જાય ને કેટલી વેદના થાય, કેટલું દુઃખ થાય, એટલું દુઃખ કોઈ ધર્મમાંથી પડે ને ત્યારે ભગવાન અને સંતને થાય છે. અરે શ્રીજી મહારાજે વારંવાર પોતાના ચરણ પકડાવીને પ્રતિજ્ઞા કરાવી છે, તમે ધર્મનું પાલન કરજો. આપણા પૂજ્યપાદ ગુરુજી, સંતોની જ્યારે જ્યારે સભા હોય, હરિભક્તોની જ્યારે જ્યારે સભા હોય તમે સાંભળતા હશો, એ બ્રહ્મસત્રની કથા હોય, અરે શિક્ષાપત્રી ભાષ્યની કથા તમે હમણાં સાંભળી, કેટલી નાનામાં નાની ટકોર. તમે ટીવી વાપરજો, તમે ઇન્ટરનેટ વાપરજો, તમે મોબાઈલ ફોન વાપરજો, પણ એમાં ધ્યાન રાખજો કે એ વાપરતા વાપરતા તમે એવા રસ્તે ન આગળ વધી જાઓ કે મહારાજ અને સંતોથી દૂર થઈ જાઓ. આ ભૌતિક દુનિયા જો આ સંતોને આ ભક્તો આપણને ન મળ્યા હોય ને તો આ ભૌતિક દુનિયા ક્યારેય પણ આપણને મહારાજ સુધી પહોંચવા ન દે. આ દેખાતો નાનો મોબાઈલ દેખાય છે નાનો, ભલે તમે એને ખિસ્સામાં રાખીને ફરો છો, પણ એ મોબાઈલ કેટલો ખતરનાક છે ને, કેટલો ખતરનાક છે ને. વાલા ભક્તો આપણે સાવધાન રહીએ, આપણા ફોનમાં મહારાજ હોવા જોઈએ. ગુરુજીએ બહુ સરસ વાત કરી શિક્ષાપત્રી ભાષ્યમાં કે એક સમય એવો હતો, કોઈ હરિભગત છે કે નહીં જોવું હોય ને તેના ઘરમાં જઈએ એટલે ખબર પડી જાય હરિભગત છે કે નહીં. કેમ? મહારાજની મૂર્તિ હોય, સરસ મજાનું મંદિર હોય, ઘર પવિત્ર હોય એટલે ખબર પડે. શું બોલો? આ સત્સંગી છે. પણ હવે આજે ખબર ન પડે એમ, આજે કોઈ જોવું હોય કે આ હરિભગત છે કે નહીં, એનો મોબાઈલ માગો, ચાલુ કરો, જેવી સ્ક્રીન ચાલુ થાય એટલે ખબર પડશે, 10% મૂકી દો, એનો વિડીયો આલ્બમ કાઢો, ફોટાનો આલ્બમ કાઢો. બોલો, અત્યારે સંતો માગે કેટલા મોબાઈલ આપી શકે સંતોને? બહુ ઓછી આંગળી ઊંચી થઈ. હા, મૂકી દો, વાંધો નહીં. આટલા ભક્તોએ તો ઊંચી આંગળી કરી, તાળીઓથી વધાવો, આ લોયાધામમાં શક્ય છે. હા, કોઈના હૃદયને ચીરવીએ ને આપણે, પેલું કહે ને બાયપાસ સર્જરી, એ જેટલી અઘરી છે ને એટલી મોબાઈલ પાસ સર્જરી અઘરી છે. હા, કંડારી ગુરુકુલમાં વિદ્યાર્થીની શિબિરમાં બધા છોકરાના મોબાઈલ લીધા અને કલેક્ટ કરીને સંતોએ રાખેલું કે હવે આજ મોબાઈલ ચેક કરવા છે. બે ત્રણ ચેક કર્યા, ચોથો મૂકી જ દીધો નીચે કે આને ચેક કરતા આપણું અપચેક થઈ જશે. હું કહેવા એ માગું છું, ભગવાનને દુઃખ થાય છે, સંતોને દુઃખ થાય છે. સંતોએ કહ્યું છે, હે પ્રભુ, કળિયુગની સહાયતા પ્રાપ્ત કરીને અધર્મ ચારેય બાજુ ફાયલો અને ફૂલ્યો છે. ધર્મગુરુઓ તજી ધર્મના આચરણ પાપની વૃત્તિઓ પોષતાતા, પ્રણત નર નારીના શીલને શિયળને ભ્રષ્ટ કરી શિષ્યને શોષતાતા, ઇન્દ્રિયા રામના ધામ ધીંગા બન્યા, આત્મલક્ષી અતિ કષ્ટ પામ્યા, રજતમે ઘોર ઘમસાણ માંડ્યા, અરે સત્વના તત્વ તો સી ઉથામ્યા. સત્વગુણની વાત જ ન રહી, ચારે બાજુ રજોગુણ ને તમોગુણનું તાંડવ મચ્યું છે.
પ્રજાનો પોષક રાજા એ જ પ્રજાનો શોષક બન્યો છે. કળિયુગની વાત, કળિયુગનું વર્ણન સંતોએ કર્યું છે. એ સમયમાં ભગવાનને વિચાર થયો છે, એવું શ્રવણે સાંભળી નરવીરે કર્યો વિચાર. અક્ષરધામના અધિપતિ સામે બિરાજમાન થઈ ચૂક્યા છે, એને વિચાર થયો છે હવે સમય આવી ગયો છે, મારે પૃથ્વી ઉપર પ્રગટ થવું પડશે, સંતો ભક્તોની પીડા હરવી પડશે, ધર્મને ભક્તિનું પોષણ કરવું પડશે. પ્રભુના સંકલ્પે કરીને એ સભામાં પિતા ધર્મદેવ અને માતા મૂર્તિ દેવી પધારે છે. માતા પિતાને આવતા સાંભળી ભગવાન નર અને નારાયણ ઊભા થયા છે. માતા પિતાને વંદન કર્યા છે, આદરપૂર્વક આસન આપ્યું છે. માતા પિતા બિરાજમાન થયા ત્યાર પછી ભગવાન પોતાના આસન ઉપર ફરી બિરાજમાન થયા છે. આ એક એક કથા આજના એક એક ભક્તોને શીખવાડે છે, માતા પિતાને આદર આપવો જોઈએ. આજના ઘણા બધા સત્સંગી ભક્તો ભગવાનની સેવા કરે, સાધુની સેવા કરે, પણ માતા પિતાને આદર આપવાનું ચૂકી જાય છે. કરુણ કથા છે. તિલક ચાંદલો લજાએ એવા ઘણા સત્સંગી ભક્તોના જીવન છે, ત્યારે આજે આપણને કહેવાનું મન થાય કે આપણા લોયાધામ પરિવારના ભક્તો માતા પિતાની સેવા કરે છે. ગુરુજીને વાતનો ખૂબ આનંદ છે, એમને સંતોને વાતનો આનંદ છે, પણ આજે ફરીવાર કથાનો પ્રસંગ છે, એટલે ટકોર કરીએ કે આપણે ભગવાનના ભક્ત સંપૂર્ણ ત્યારે જ છીએ કે માતા પિતાની આપણાથી શક્તિને શ્રદ્ધા છે એટલી સંપૂર્ણ સેવા કરીએ. આ ગ્રહસ્થનો ધર્મ છે. તો ઘણા પાછા મારા ત્યાગી ઉપર લાગે, સ્વામી તમારું શું લો, તમારે ના કરવી હોય તો રસ્તો બતાવો, અમારી લાઈનમાં આવી જજો. ધર્મની મર્યાદા છે. જે સરહદ ઉપર ઉભો છે સૈનિક એનો ધર્મ જુદો છે, અને જે નગરમાં રહેનારો નાગરિક છે એનો ધર્મ જુદો છે. નાગરિક હાથમાં ગન લઈને કોઈને મારી નાખે તો, પણ સરહદનો સૈનિક શસ્ત્ર ઉપાડી કોઈને મારે છે, દેશને ખાતર, પ્રજાને ખાતર, દેશની રક્ષાને ખાતર પોતાના જીવનું બલિદાન આપીને તૈયાર છે, એટલા માટેનો ધર્મ જુદો છે. એ કોઈને મારે છે એ પણ પુણ્ય બની જાય છે, એ ધર્મ બની જાય છે. એમ સાધુ છે, આખા જગતની રક્ષા કરવા માટે, આખા જગતનું કલ્યાણ કરવા માટે એ સાધુ જ્યારે ભગવાનની આજ્ઞા પાળીને પોતાના એક કે બે પરિવારથી દૂર થઈ આખી દુનિયાને પોતાનો પરિવાર માની અને બધાનું સરખું હિત કરે છે, એ સાધુનો પરમ ધર્મ છે. એ સાધુ એક કે બે વ્યક્તિને પરિવારની ભાવનાથી બંધાયેલો નથી. લો, આપણા કેટલે દૂરથી જુઓ ભક્તો, સરપ્રાઇઝ આપી હે, તાળીઓથી વધાવો. ઓહાયોથી આપણા મયુર ભગત, જીતેન ભગત, અરવિંદ દાદા, તુષાર ભગત, આ બધા પરિવારને ખૂબ તાળીઓથી વધાવીએ. હા, આ બાજુ ખુરચી પર બધા આવતા રહો ભક્તો. આ પીવડા મહારાજનું તમે જુઓ છો ને ખેંચાણ, આપણે વાત ચાલતી હતી ને, આ વખતે સંતોએ કંઈ એવું આમંત્રણ આપ્યું નથી. જાણીએ છીએ મોટા મોટા ઉત્સવો આવે છે, પણ આ મહારાજ ખેંચનારા છે. હા, આ મહારાજ એવી દોરીથી ખેંચે છે ભક્તોને, એવી દોરીથી સંતોને ખેંચે છે કે લોયાધામ મંદિરમાં ગમે ત્યારે ઉત્સવ સમયો હોય, હરિભક્તોને જાણ કરી હોય ન કરી હોય, કીધું હોય ન કીધું હોય, તો પણ આ બધા ભક્તો દૂર દૂરથી આવે છે. ભગવાન પોતે માતા પિતાને આદર આપે છે. અમારા જીતેન ભગત જો બાપુજીની કેટલી સેવા કરે છે, સાથે લઈને આવ્યા છે દાદાને. હા દાદા, એટલા બધા રાજી, અમારા ચિરાગ ભગત બિપિન કાકાની, યોગેશ ભગત રમણ કાકાની, બધા જ ભક્તો આપણા, એક એક ભક્તો, અમારા ભીખુ દાદાની રમેશભાઈ, ઘનશ્યામ દાદાની મિનેશ ભગત, એક એક આપણો આખો પરિવાર જોઈએ ને, આપણને ગુરુજી કહે ને, લોયાધામની એક સુવાસ ફેલાઈ રહી છે. ગુરુજીએ કીધું હતું ખબર છે ને, આ અમેરિકામાં લોયાધામની સુવાસ ફેલાઈ રહી છે, ઇન્ડિયામાં પણ સંતોના મુખેથી શબ્દો સાંભળવા મળે છે કે અમેરિકામાં સત્સંગ જોવો હોય ને તો લોયાધામમાં જવું પડે, લોયાધામમાં. આજે આ કથામાંથી, આ બોરડીની કથા છે, કાંટા ખેરવાની કથા છે, કોઈક જગ્યાએ આપણો કાંટો એકાદ બચ્યો હોય, માતા પિતાને આપણે કાંટા રૂપે બનીને ખૂંચતા હોઈએ, તો આજથી નક્કી કરીએ માતા પિતાની આગળ આપણા કાંટા ખેરી નાખશું, છોડી દેશું, અરે આપણા સ્વભાવ છોડીશું. ભગવાન આ રીતે માતા પિતાને આદર આપી આસન આપ્યું છે. પાછી ભગવાન નારાયણ ઋષિઓને મધુર વચન કહે છે, આશ્વાસન આપે છે, શાંત કરે છે.
ભગવાનના અમૃત સમાન વચનો સાંભળતા સંતોના હૃદય શીતળ થયા છે, અંતરમાં જે ઉદ્વેગ હતો એ શાંત થયો છે. આ બાજુ બહેનું છે એવું ભગવાનના દિવ્ય સંકલ્પથી હિમાલયનો બીજો પ્રદેશ જેનું નામ છે કૈલાસ, જ્યાં ભગવાન શંકર એમના ગણ સહિત નિવાસ કરે છે, એ જ કૈલાસના શિખરના એક ભાગમાં દુર્વાસા મુનિ આંખ બંધ કરી પદ્માસન લગાવી ધ્યાન કરે છે. એના મનમાં સંકલ્પ થયો, ઘણા વર્ષો વીત્યા, બદ્રિકાશ્રમમાં ગયો નથી, નારાયણ પ્રભુના દર્શન કર્યા નથી, ચાલો દર્શન કરવા જાઓ. દુર્વાસા ઊભા થયા. દુર્વાસા તો કેવા હોય, ઊભા થયા છે, હાથમાં કમંડળું લીધું છે, થોડી દાઢી છે, બીજા હાથમાં દંડ લીધો છે, અને ઉતાવળી ચાલથી ચાલે છે. ક્રોધી માણસ ધીરો ચાલી જ ન શકે, અને ધીરો ચાલે તો એ બોલો બોલો ઉતાવળા ચાલ્યા છે. એનો ઉત્સાહ દેખાય છે, ભગવાનને મળવાનો ઉમંગ પણ છે, પણ ભારેલા અગ્નિ જેવો છે. ઘણામ સામે મળે ને આપણે કશું જ ન હોય, કંઈ જ નહીં, આપણે સહજ પૂછીએ, લે તમે ક્યાંથી, તમે અને ક્યાંથી, ચૂલામાંથી. શું જવાબ આપે? ચૂલામાંથી બોલો. અને ખરેખર જો આંગળી અડાડો તો એવું જ લાગે, ધગધગતા અંગારા જેવો જ હોય. પેલો અંગારો તો સારો કે આંગળી અડાડો તો આંગળી જ દજાડે, પણ આ અંગારો કેવો, જો અડો તો એવો દજાડે, તમને આખી આખા ખલાસ કરે, તમારા કુળ કુટુંબ પરિવાર બધાને ખલાસ કરી નાખે. દુર્વાસા મુનિ ઉભા થયા છે, ક્રોધની મૂર્તિ છે. ભગવાન નારાયણના દર્શન કરવા નીકળ્યા છે, રસ્તામાં ગંગાજી આવ્યા, દુર્વાસાએ પણ સ્નાન કર્યું. પણ આપણા સંતો સરસ વાત કરે છે, ગંગામાં સ્નાન કરવાથી ક્રોધ જતો નથી. કેવી અદ્ભુત વાત લખી હા. ગંગા શરીરના તાપને દૂર કરે છે, શરીરના મેલને ધોવે છે, પણ મનના મેલને ધોવા માટે તો આ સંતોની કથારૂપી ગંગાની જરૂર પડે, કથારૂપી ગંગાની હા. અમારા યોગેશ ભગતે દુર્વાસાનું પાત્ર કર્યું તો જોયું હતું ને તમે, કે નહોતું જોયું હે? આમ આપણને દુર્વાસાના દર્શન થયા નથી, પણ એ પાત્ર જોઈએ, આબે હૂબ એમણે ભજવ્યું હતું, પણ આપણને આનંદ થાય. એ જ યોગેશ ભગત એક શ્રવણ કુમાર બનીને પિતા રમણ કાકાની સેવા ઘરમાં કરે ને, ત્યારે આપણને થાય આ કથા ગંગાનો પ્રતાપ. તાળીથી વધાવો, આ સામાન્ય વાત નથી. દુર્વાસા ગંગામાં સ્નાન કરે છે, છતાં ઠંડા ન થયા. હિમાલય જેવા પ્રદેશમાં બેસીને ધ્યાન કરે છે, છતાં એનો ક્રોધ તો એવો ને એવો ભડભડતો. આ ક્રોધની વાત કેટલી કરીએ, કામની વાત કેટલી કરીએ, લોભની વાત કેટલી કરીએ, આ બધા કાટા છે હા. દુર્વાસા મુનિ આ બાજુ આવ્યા છે, ગંગામાં સ્નાન કર્યું છે, બદ્રિકાશ્રમના પ્રદેશમાં એમણે પ્રવેશ કર્યો છે. બદ્રિકાશ્રમમાં એમણે પ્રવેશ કર્યો છે, પ્રવેશ કરતાની સાથે જ દિવ્ય વાતાવરણ છે. ભગવાન નર નારાયણ, પિતા ધર્મદેવ, માતા મૂર્તિદેવી, ચારે બાજુ અત્રિ મરીચી વગેરે ઋષિ મુનિઓ બેઠા છે, અતિ દિવ્ય. જ્યાં પશુ પંખીના ક્રોધ પણ નીકળી ગયા છે, ત્યાં આશ્ચર્ય થાય, દુર્વાસાનો ક્રોધ બોલો તો ખરા, ભગવાનની ઈચ્છાથી કરી રેશમ, કરી રેશમ આલોચન લાલ, ચડાવ્યા વળી ભ્રકુટી ભાલ. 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 દુર્વાસા આવ્યા છે, સભા ભરાઈને બેઠી છે, ભગવાન બિરાજમાન છે, સાક્ષાત ધર્મદેવ જ્યાં બિરાજમાન છે. પણ દુર્વાસાને આશ્ચર્ય થયું, અરે અરે અરે, ચાલુ રાખો ચાલુ રાખો, તમે વાત દુર્વાસાની કથા, આમાં ધીરુ ધીરુ ન વગાડાય હા. દુર્વાસાને એ વાતનું દુઃખ થાય છે, સાક્ષાત ધર્મદેવ જે સભામાં બેઠા છે, ધર્મ સાક્ષાત ભગવાન જ્યાં છે, ભક્તિ છે, ધર્મને જાણનારા પાળનારા ઋષિ મુનિઓ જ્યાં બેઠા છે, અરે મારા જેવો સંત આવે, સાધુ આવે, આવકાર નહીં, આસન નહીં, આદર નહીં. અને દુર્વાસા ઋષિને ક્રોધ ચડ્યો છે, શાંત ઋષિ અશાંત બન્યા છે, ઉગ્ર થયા છે, થરથર ધ્રુજવા લાગ્યા છે,
કરી રી સમાલોચન લાલ ચડાવ્યા પ્રકૃતિ વાળી પાલ કરી રી સમાલોચન લાલ ચડાવ્યા આખો લાલ થઈ ગઈ પ્રકૃતિ ત્રાસી થઈ ગઈ કરી રી સમાલોચન લાલ ચડાવ્યા વળી ભકોટે ભાલ કરી રી સમાલોચન લાલ ચડાવ્યા વળી ભકોટી ભાલ આખો લાલ થઈ ગઈ છે ભકોટી ત્રાસી થઈ ગઈ છે ધ્રુજે તન હર ફરે ઓઠ વધ્યો બે કરાળ કાળ કોઠા ધ્રુજે તન હર ફરે ઓઠ વધ્યો બે કરાળ કાળ કોઠ ધ્રુજે તન ફર ફરે ઓઠ વધ્યો બે કરાળ કાળ કોઠ ધ્રુજે તન ફર ફરે ઓઠ વધ્યો બે કરાળ કાળ કોઠ શરીર ફર ફર ધ્રુજવા લાગ્યું છે આખું શરીર કંપવા લાગ્યું છે પગ પછાડ્યો છે હિમાલય આખી પૃથ્વી ડોલી ગઈ છે સભામાં બધાનું ધ્યાન તૂટ્યું છે પાછળ જોયું ત્યાં તો દુર્વાસા વિકરાળ કાળ સામે ઊભો આવા થરથર જોજે હા લાલ ચોર થઈ ગયા છે હાથ ઊંચો કર્યો છે કમંડલમાંથી પાણી લીધું છે બધા ડૂલ ડરી ગયા આજે આવી બની આજે આપણો મહાકાળ છે સામે આજે આપણને કોણ ઉગારશે ભગવાન બેઠા છે છતાં બધાને એકવાર ભય લાગી ગયો છે ક્રોધ આટલો ખતરનાક છે તમે મનુષ્ય દેહને ધરો આજ પછી આવો નવતારો તમે મનુષ્ય દેહને ધરો દુવાસે સાપ આપ્યો છે નવકારો ત્યાં અધર્મ ને કળી ના જે હા ફર્યા અશુભ વસે છે તે હા ત્યાં અધર્મ ને કળી ના જે હા ફર્યા અસુર વસે છે તે હા તેથી દુઃખ પામો ઘણું ઘણું એ મળ મારા અપમાન કરું તેથી દુઃખ પામો ઘણું ઘણું એ મળ મારા અપમાન કરું તેથી દુઃખ પામો ઘણું ઘણું એ મળ મારા અપમાન કરું તેથી દુઃખ પામો ઘણું ઘણું દુર્વાસા મુનિએ કહ્યું છે જાઓ તમે બધા પૃથ્વી ઉપર મનુષ્યનો દેહ ધારણ કરો ધર્મનો ભંગ કર્યો છે માટે અધર્મી થકી તમે મહાન દુઃખને પામશો જાઓ મારો તમને શાપ છે આમ શાપ આપી દુરુસ્ત ઋષિ થરથર ધ્રુજી રહ્યા છે ઋષિને શાંત કોણ કરે કોઈની હિંમત ચાલતી નથી ધર્મદેવ ધીરજની મૂર્તિ છે ઊભા થયા ઋષિના પગમાં પડ્યા અરે મુનિવર્ય શાંત થાવ શાંત થાવ અપરાધી માણસને દંડ આપવો એ તમારો ધર્મ છે તમારા જેવા સંતે કરવું જોઈએ પરંતુ મુનિવર્ય અમે જાણીને આપનો અપરાધ નથી કર્યો ભગવાનની વાતમાં અમે તલ્લીન હોવાને કારણે આપ પધાર્યા છો એની અમને જાણ જ ન રહી માટે મુનિવર્ય અનુગ્રહ કરો દયા કરો અમારા ઉપર ધર્મના અતિ મધુર વચન સાંભળીને દુર્વાસા શાંત થયા છે કહ્યું છે હે ધર્મદેવ સાંભળો હું એકવાર કોઈને શાપ આપું એ પછી ક્યારેય પાછો લેતો નથી જુઓ તમે પરંતુ તમારા ઉપર હું અનુગ્રહ કરું છું દયા કરું છું મારો આ શાપ એ તમારા માટે આ સભા માટે અને મારો શાપ આ ભગવાને પુરુષોત્તમ નારાયણે પણ સ્વીકાર્યો છે માટે મારા શાપને અંગીકાર કરી ભગવાન તમારી સાથે પૃથ્વી ઉપર આવશે અને તમને બધાને અસુરોની પીડાથી મુકાવશે આવી દિવ્ય કૃપા દુર્વાસાએ કરી છે શાસ્ત્રો એમ કહે છે સાપ એ તો સાપ જ છે પણ ભગવાન જ્યારે સાથે હોયને ત્યારે સાપ પણ આશીર્વાદ રૂપ બની જાય છે આ દુર્વાસા મુનિને આપણે તાળીઓથી વધાવીએ એને દયા કરી એટલે તો મહારાજા પૃથ્વી ઉપર આવ્યા સાપ પણ અનુગ્રહ બની ગયો શ્રીમદ ભાગવતમાં કહેવાય છે પરીક્ષિત રાજાને સમીક ઋષિએ શાપ આપ્યો સાત દિવસમાં તારું મૃત્યુ થશે આ સાત દિવસનો શાપ બધાને લાગ્યો છે જીવ પ્રાણી માત્રનું મૃત્યુ સાત દિવસમાં જ છે રવિવાર સોમવાર મંગળવાર બોલો બુધવાર ગુરુવાર શુક્રવાર ભગવાન કે સાતમાંથી એક સિલેક્ટ કરી લો આઠમો છે કોઈ સમીક ઋષિનો શાપ મહારાજા પરીક્ષિતને લાગ્યો પણ સુખદેવજીની કૃપા થઈ સુખદેવજી જેવા પરમ ભાગવત સંત મળ્યા અને શાસ્ત્ર એમ કહે કે શાપ
પરીક્ષિત માટે આશીર્વાદરૂપ બન્યો. એ પરીક્ષિત નહીં, પરીક્ષિતની પાછળ હજારો લાખો પરીક્ષિતો, એનો એ સાપે ઉદ્ધાર કર્યો. એમ દુર્વાસા મુનિનો આ સાપ ભગવાનની ઈચ્છાથી થયો છે. ભગવાનની ઈચ્છાથી થયેલો હોવાને કારણે ભગવાન સાથે છે, એટલે ભગવાને અનુગ્રહ કર્યો છે સાપ ઉપર. એટલા માટે પુરુષોત્તમ નારાયણ અક્ષરધામના અધિપતિ આ પૃથ્વી ઉપર પધાર્યા. હરિ દિગ્વિજય નામના ગ્રંથમાં સદગુરુ નિત્યાનંદ સ્વામીએ નોંધ લીધી. સાંભળજો, સ્વામી એમ કહે છે, અક્ષરધામના અધિપતિ પુરુષોત્તમ નારાયણ જાણે છે કે મારે અક્ષરધામમાંથી આવવું છે, પણ દુર્વાસાને અક્ષરધામમાં બોલાવી ત્યાં એ સાપ ન આપી શકે, કારણ કે ત્યાં ક્રોધ નામનું તત્વ જ નથી. એટલે ભગવાને વિચાર કર્યો કે હું દુર્વાસાને બોલાવી સાપ અક્ષરધામમાંથી સીધો અંગીકાર ન કરી શકું, તો હું જ હવે ભગવાન નર અને નારાયણને નિમિત્ત બનાવી બદ્રિકાશ્રમમાં જાઉં અને ત્યાંથી આ સાપને અંગીકાર કરી અને પછી પૃથ્વી ઉપર જાઉં અને અસંખ્ય લોકોને અક્ષરધામનો માર્ગ બતાવું. એટલા માટે મહારાજા ચરિત્ર કર્યું. ભગવાન નારાયણ કહેવા લાગ્યા છે, માટે અમારી ઈચ્છાથી સાપ થયો છે, તમારી રક્ષા અમે કરશું, માટે તમે બધા યોગ્ય કુળમાં પવિત્ર માતા પિતાને શોધી જન્મ લેવાની તૈયારી કરો, તમારી પાછળ હું પણ આવું છું, પૃથ્વી ઉપર આવીશ, પૃથ્વી ઉપર પ્રગટ થઈશ, અને જેમ જળ કાતરણી માછલી બીજી માછલી સાથે ઝાડમાં પકડાય, ઝાડમાં ફસાય, પણ પોતાની કાતરણી ઝાડથી ઝાડને કાપી નાખે, પોતે પણ બહાર નીકળી જાય અને પોતાની સાથેની બધી માછલીને પણ બહાર કાઢી નાખે, એમ એકવાર અમે પણ માયામાં આવશું અને માયાની ઝાડને કાપી અને તમને બધાને અમે મુક્ત કરીશું, મુક્ત કરીશું. ભગવાને આવી રીતે આજ્ઞા કરી. ધર્મદેવ ભક્તિદેવી બધાને કહ્યું, તમે બધા તૈયારી કરો. આ બાજુ શ્રીમદ સત્સંગી જીવનની એક નાની કથા છે. આ સમાચાર સૌથી પહેલા અસુરોને મળ્યા છે. મીડિયા વર્ગ એ લોકોનું બહુ પાવરફુલ હોય છે, એને એ જ ચિંતા હોય છે બીજા શું કરે છે. સજ્જનો પોતાની ચિંતા કરે, મારે શું કરવું છે, દુર્જનો. અસુરોને ખબર પડી કે આવી રીતે ભગવાને સંકલ્પ કર્યો છે, પૃથ્વી ઉપર આવવાના છે, અધર્મનો વિનાશ કરવાના છે, રાતોરાત મિટિંગ બોલાવી છે, મિટિંગની અંદર એજેન્ડા પાસ કર્યો છે, નક્કી કર્યો છે ઠરાવ. થોડો વાંચી લઈએ. એક કહે થાવું તેની માતરે, નિત્ય શીખવું પાપની વાત રે. કહે થાવું તેની માતરે, નિત્ય શીખવું પાપની વાત રે. અસુરો કહે છે કે બોલો, ભગવાન આવવાના છે આ પૃથ્વી ઉપર, શું કરશું. સૌથી પહેલા એક નારી ઊભી થઈ. બહેનો પાવરફુલ છે બધી જગ્યાએ. હા, સૌથી પહેલા અસુરોની એક સ્ત્રી ઊભી થઈ. એક કહે થાવું તેની માતરે, નિત્ય શીખવું પાપની વાત રે. એક કહે થાવું તેની માતરે, નિત્ય શીખવું પાપની વાત રે. એક કહે થાવું તેની માસે રે, નાખું મોહને માયાની ફાંસી રે. એક કહે થાવું તેની માસી રે, નાખું મોહને માયાની ફાંસી રે. અસુરની એક નારી બોલી, ચિંતા ન કરો, હું જાઉં છું, સૌથી પહેલા એની માં બનીશ, જન્મ થાક જન્મતાની સાથે એને પાપ શીખવાડીશ. ત્યાં બીજી નારી ઊભી થઈ, હું બનીશ એની માસી અને મોહની માયાની નાખીશ ફાંસી. ત્યાં ત્રીજી નારી બોલી, જુઓ. એક કહે થાવું તેની બેન રે, રોઈ કળકળી કરાવું ફેન રે. એક કહે થાવું તેની બેન રે, રોઈ કળકળી કરાવું ફેન રે. એક કહે થાવો હું દીકરી રે, મારી ચિંતામાં ન ભજે હરી રે. એક કહે થાવો હું દીકરી રે, મારી ચિંતામાં ન ભજે હરી રે. આમ બધી અસુરની નારીએ સંકલ્પ કર્યો, કોઈ કે બેન થઈશ, કોઈ કે દીકરી થઈશ, કોઈ કે માસી થઈશ, કોઈ કે માં બનીશ,
પછી કીધું હોય તમે બધા મરદ બેઠા છો શું મૂછો વાળા, કઈક તો બોલો તમે શું કરવાના. ત્યાં કોઈ મરદ ઉભા થયા, એક કહે થાઉ તેનો બાપ રે મારી તૂટી ભરાવો બાપ રે, એક કહે થાઉ એનો બાપ રે મારી તૂટીને કરાવો બાપ રે, એક કહે થાઉ તેનો ભાઈ રે નાખું અતિશે અધર્મ માય રે, કહે થાઉ એનો ભાઈ રે નાખું અતિશે અધર્મ માય રે. કોઈ કે એનો બાપ થઈશ એને નિત્ય મારી કુટીને કરાવીશ પાપ, કોઈ કહે થાઉ એનો ભાઈ નાખું અતિશય અધર્મ માઈ, ત્યાં બીજો અસુર બોલ્યો થાવ એનો કાકો બતાવું પાપનો માર્ગ પાકો, ત્યાં ચોથો અસુર બોલ્યો એક કહે થાવ એનો મામો કરાવું અતિ અધર્મનો સામો. આવી રીતે અસુરોએ સંકલ્પો કર્યા છે, બધા પૃથ્વી ઉપર આવવા માટે તૈયાર થયા છે. ધર્મ સ્વર્ગ પહેલાં પૃથ્વી ઉપર અધર્મ સ્વર્ગના માણસો આવ્યા છે, એટલા માટે જ આપણા શાસ્ત્રો કહે છે કે અધર્મી પુરુષના સંગથી કુસંગથી અતિ સાવધાન થવાની જરૂર છે. એટલા માટે કુસંગથી ચેતવું, એટલા માટે ગુણાત્યાનંદ સ્વામી કહે વિષયથી કેવી રીતે ડરવું, સ્વામી કે કાળી નાગણથી ડરે ને વાઘ કે વરુથી ડરે ને એવી રીતે વિષયથી ડરવું. આવી રીતે અસુરોએ પણ સંકલ્પ કર્યો છે. આ બાજુ ભગવાનની આજ્ઞાથી આદેશથી પિતા ધર્મદેવ મૂર્તિદેવી એટલે ભક્તિદેવી એમણે પણ સંકલ્પ કર્યો છે. આ પૃથ્વીની કોઈ પવિત્ર જગ્યા કૌશલ દેશ છે, સરયુ નદીનો કિનારો છે, એની આસપાસનો મનોહર પવિત્ર ધાર્મિક પ્રદેશ છે. આ અતિ રમણીય અતિ ધાર્મિક પ્રદેશમાં ઇટાર નામનું ગામ છે. આ ગામમાં બાલશર્મા નામના અતિ પવિત્ર બ્રાહ્મણ, એમના પત્ની પતિવ્રતા ધર્મોથી યુક્ત ભાગ્યવતી એમનું નામ છે. આ પવિત્ર દંપતી પતિ પત્ની કર્મકાંડી બ્રાહ્મણો છે, અતિ પવિત્ર જેનું જીવન છે. વિક્રમ સંવત 1796 કારતક શુક્લ એકાદશીનો દિવસ છે. તે દિવસે ધર્મદેવે બાલશર્માને ભાગ્યવતીને ત્યાં જન્મ ધારણ કર્યો છે. જન્મતાની સાથે એના શરીરમાં દેવ જેવી દિવ્ય કાંતિ છે. બાળકના જન્મથી માતા પિતાને અતિ આનંદ થયો છે. કોઈ દિવ્ય પુરુષ કોઈ દેવી આત્મા આપણે ત્યાં આવ્યો છે એનું નામ જન્મથી 12મા દિવસે દેવશર્મા એવું રાખવામાં આવ્યું છે. ખૂબ ખૂબ વધાવીએ ભગવાનના પિતા થવાનું જેને સૌભાગ્ય મળ્યું છે એવા દેવશર્માને ખૂબ તાળીઓથી વધાવીએ. ભક્તો આ નીચે ખૂણામાં બેઠેલા બધાને મારી વિનંતી, આ ધર્મની કથા આવે એટલે ડિસિપ્લિનની કથા, ઉપર આવતા રોજ ખુરચી પર બધા ચાલો, ચાલે જ નહીં હવે તમને બધાને અહીંયા શીખવાડવાનું છે મારે. હરીશભાઈ સિવાય હા, ધર્મદેવનો જન્મ થયો છે શુક્લ પક્ષનો, ચંદ્ર વૃદ્ધિ પામે એવી રીતે ધર્મદેવ ધીરે ધીરે મોટા થઈ રહ્યા છે, માતા પિતાને આનંદ ઉપજાવી રહ્યા છે. બીજી બાજુ કૌશલ દેશમાં મનોરમા નામની નદી છે, એનાથી નજીક છપ્પયા નામનું સુંદર એક ગામ છે. નાનું એવું આ ગામ અતિ ધર્મપ્રિય અને ભક્તિ પ્રધાન છે. કૃષ્ણ શર્મા નામના બ્રાહ્મણ છે, એમની પત્ની ભવાની દેવી છે, એ પણ મહાપતિવ્રતા નારી છે. આ પવિત્ર દંપતીને ત્યાં વિક્રમ સંવત 1798 કારતક શુક્લ પૂર્ણિમાના દિવસે માતા ભક્તિદેવીએ જન્મ ધારણ કર્યો છે, એમને પણ ખૂબ તાળીઓથી આપણે વધાવીએ. ભક્તો બોલો, ધર્મ ભક્તિ વાસુદેવની. માતા અને પિતાને આ પુત્રીના જન્મથી અતિ આનંદ થયો છે. અમારે ત્યાં લક્ષ્મીજી સાક્ષાત આવ્યા છે. એ બાળિકા એનું નામ બાળા એવું રાખવામાં આવ્યું છે. બાળપણથી જ માતા પિતાને આનંદ ઉપજાવે છે. ભક્તિ તો સૌ કોઈને આનંદ કરાવે, ભક્તિનો સ્વભાવ છે આનંદ કરાવવાનો, અને જે આનંદ રૂપ હોય એ જ ભગવાનની માં બની શકે ને. સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ
સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ શ્રીમદ ભાગવતમાં ભક્તિના સ્વરૂપનું વર્ણન કરવામાં આવ્યું સાક્ષાત ભક્તિ દેવી નાચતા નાચતા ભક્તિના બે દીકરા છે જ્ઞાન અને વૈરાગ્ય આ ભક્તિના દીકરા છે પતિ એના ધર્મ છે ભક્તિનું સ્વરૂપ અતિ અદ્ભુત છે ભક્તિનો પરિવાર એનું વર્ણન કર્યું ભક્તિ દેવીનું વર્ણન કર્યું નાચતા કૂદતા ભક્તિ દેવી શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે હે નાથ નારાયણ વાસુદેવ કૃષ્ણ ગોવિંદ હરે મુરારે હે નાથ નારાયણ ભક્તિનો એ જ પ્રકાર છે આપણા મુખમાં બસ ભગવાનનું રટણ સદા માટે ચાલ્યા કરે સ્વામી નારાયણ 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 માતા પિતાને આનંદ ઉપજાવે છે એ નાની દીકરીનું નામ બાળા રાખવામાં આવ્યું છે દીકરી ધીરે ધીરે મોટી થાય છે અતિ ભક્તિ પ્રધાન એનું હૃદય હોવાને કારણે ભગવાનને વિશે અત્યંત પ્રેમ હોવાને કારણે માતા પિતા અને બીજા સગા સ્નેહી સંબંધીજનો એને ભક્તિ કહીને બોલાવા લાગ્યા સમય જતાં બંને ઉંમરલાયક થયા છે દેવસરમાં અને બાલાદેવી એ બંનેનું લગ્ન નક્કી થયું છે બંનેનું લગ્ન થયું છે લગ્ન બાદ કૃષ્ણ શર્મા એટલે ભક્તિ દેવીના પિતા એણે દેવ શર્મા એના પિતા બાલ શર્માને પ્રાર્થના કરી છે આપના ગુણવાન પુત્ર એને કાયમને માટે અમારા ઘરમાં રહેવાની આજ્ઞા આપો સંમતિ આપો મંજૂરી આપો ઉદાર હૃદયના બાલ શર્માએ સંમતિ આપી છે ધર્મદેવ કાયમને માટે છપ્પયાને વિશે રહ્યા છે જતા જતા બાલ શર્માએ બંને પોતાના પુત્ર અને પુત્ર વધુ એટલે ભક્તિદેવી અને ધર્મદેવ બંનેને ઉપદેશ આપ્યો છે પૂજ્યપાદ ગુરુજીએ શ્રીમદ સત્સંગી જીવનની અતિ અદ્ભુત કથા કરી છે તમામ ગ્રહસ્થ ભક્તોએ ધર્મને ભક્તિના લગ્ન સમયે આપેલો આ ઉપદેશ એકવાર વાંચવો જોઈએ પુરુષનું જીવન કેવું હોય સ્ત્રીનું જીવન કેવું હોય એક પતિ તરીકેની કેટલી ફરજ છે પત્ની તરીકેની કેટલી ફરજ છે કેવું આપણું જીવન હોય તો ધર્મદેવ આપણે કહેવાઈએ કેવું આપણું જીવન હોય તો આપણે ભક્તિ દેવીની સંજ્ઞા પામી શકીએ ધર્મને ભક્તિ હોય ત્યાં જ મારા પિયુડા ઘનશ્યામ મહારાજ હોઈ શકે એના સિવાય શક્ય નથી હમણાં જ આપણે ગયા શુક્રવારે આજે શુક્રવાર છે ગયા શુક્રવારે 12 વર્ષ પહેલાંની ગુરુજીની સત્સંગ જીવનની કથા સાંભળી હતી ને તમે આજે પણ ભગવાનને પ્રગટ થવું છે આજે પણ મારો મહારાજ તૈયાર છે કે આ ઘડી આ પૃથ્વી ઉપર દોડીને હું પહોંચી જાઉં પણ એને ધર્મદેવ અને ભક્તિ માતા જેવો પવિત્ર સંસાર નથી મળતો એટલા માટે નથી આવી શકતા આજનો સંસાર એટલે વિષયનો અખાડો બનતો જાય છે તમે અગ્નિની સાક્ષીએ 4 ફેરા ફેર્યા છો પહેલો ફેરો ધર્મનો છે ઘણાને ખબર જ નથી હોતી ઘણા પૂછવા એક સમય 4 ફેરા હોય કે 8 હોય મેં કીધું તમે 8 ક્યાંથી કાઢ્યા નવા લો પહેલો ફેરો ધર્મનો છે ફેરો ફરે બંને પ્રતિજ્ઞા કરે મેં સાથે રહીને ધર્મ પાળીશું બીજો અર્થનો છે કામનો છે અને ચોથો ફેરો મોક્ષનો છે તમે અગ્નિને સાક્ષી રાખી તમે ભગવાનને સાક્ષી કરી વેદોના મંત્રોના સહારે એક પ્રતિજ્ઞા કરી છે ત્યાગાશ્રમ કે ગ્રહસ્થાશ્રમ આ તો માર્ગ છે ખાલી ચાલવાના આપણી મંજિલ એક જ છે જુદી નથી એક જ છે બંનેને ઉપદેશ આપ્યો છે પછી બાલ શર્માએ વિદાય લીધી છે સમય જતા બાલ શર્મા આ બાજુ કૃષ્ણ શર્મા એ બંને ભક્તિદેવી અને ધર્મદેવના માતા પિતાએ દિવ્ય ગતિ પ્રાપ્ત કરી છે દેહ છોડી દીધો છે પ્રભુનું સ્મરણ કરતા પ્રભુના ધામમાં ગયા છે પિતાની આજ્ઞા પ્રમાણે બંને જણા જીવન જીવી રહ્યા છે શાસ્ત્રોને સાથે રાખે છે સંત સમાગમ કરે છે ગરીબજનો ઉપર દયા રાખે છે સમય જતાં એમને ત્યાં પુત્રનો જન્મ થયો શંકરસણ સમાન ગુણવાન એ પુત્ર એનું રામ પ્રતાપ એવું નામ રાખવામાં આવ્યું છે ખૂબ તાળીઓથી ભગવાનના મોટા ભાઈ થવાનું જેને સૌભાગ્ય મળ્યું એને વધાવીએ
આ બાજુ ભગવાનની આજ્ઞાથી મરીચી અત્રી વગેરે બધા ઋષિ મુનિઓ જે જે જગ્યાએ યોગ્ય પવિત્ર માતા પિતા મળ્યા ત્યાં બધાએ જન્મ ધારણ કર્યા છે. આ બાજુ અસુરો પણ પૃથ્વી ઉપર પુષ્કળ પ્રમાણમાં આવ્યા છે. ચારે બાજુ અસુરોનો ત્રાસ વધ્યો છે, અધર્મ વધ્યો છે, સાધુ સંતો ભક્તોને ખૂબ જ પીડા આપે છે. આ બાજુ જેમ દ્રૌપદીને અનેક પ્રકારના ઉપદ્રવો સહન કરવા પડ્યા એવી રીતે ભક્તિદેવી ઉપર પણ અનેક પ્રકારના ઉપદ્રવો આવી રહ્યા છે. સત્સંગી જીવન લખે છે, ઘરની અંદર અસુરો આવી ઘરની વસ્તુ ઉપાડી જાય છે, ચોરી કરીને લઈ જાય છે, ઘરમાં ખાવા પીવાનું અન્ન રહ્યું નથી, ધર્મમૂર્તિ ધર્મ પણ હવે ઉદાસ થયા છે. પોતાની પત્નીનું દુઃખ જોઈ પોતે ધીરજવાન છે, ભક્તિદેવીને ધીરજનો ઉપદેશ આપ્યો છે, પણ ભક્તિદેવીની ધીરજ ખૂટી પડી છે. ગમે તેમ તો એ નારી કોમળ હૃદયની છે, અમુક હદ કરતાં વધારે દુઃખ આવે ત્યારે સ્ત્રી હૃદય સહન નથી કરી શકતું. ધર્મદેવે નક્કી કર્યું ગામનો ત્યાગ કરી તીર્થોમાં જઈએ. છપ્પયા ગામ મૂળ વતનનું ગામ છે છોડી કાશી આવ્યા છે. શિવજીની નગરી છે, ભગવાનની નગરી છે, પંડિતોની નગરી છે, પણ ત્યાં પણ અસુરોએ ખૂબ હેરાન કર્યા છે. ત્યાંથી ફરતા ફરતા પ્રયાગ તીર્થરાજ ત્યાં આવ્યા છે, ત્રિવેણી સંગમ છે, સ્નાન કરે છે, નિત્ય નવા નવા સાધુ સંતોના દર્શન કરે છે. એક દિવસે દિવ્ય ઘટના ઘટી છે, ત્રિવેણીનો સંગમ છે, ગંગા યમુના અને સરસ્વતી ત્રણ નદીનો સુભગ સમન્વય ભારતનું મહાન તીર્થ છે. અને ત્યાં નદીના કિનારા ઉપર એક શ્વેત વસ્ત્ર ધારણ કરીને ગૌરાંગ સ્મિત સુંદરાસ્ય રુચિર પ્રૌઢાકૃતિ દીર્ઘદો દંડ કોમલ પાદ પલ્લવ યુગ ગંભીર નાભી શ્વેત વસ્ત્ર ધારણ કર્યા છે. સૂર્ય સમાન શરીરમાં કાંતિ છે, આજાન બાહુ છે, કમળ સમાન કોમળ જેના ચરણારવિંદના તળિયા છે, આવા એક દિવ્ય મહાપુરુષ બિરાજમાન છે. આસપાસ ઘણા મુમુક્ષુઓ બેઠા છે, ભગવાનની વાર્તાનો ઉપદેશ આપી રહ્યા છે. ધર્મદેવ અને ભક્તિદેવી દૂર બેઠા છે, હૃદયમાં શાંતિના શિરડાઓ પ્રસરાવા લાગ્યા, જેના દર્શનથી જ આટલી બધી શાંતિ થઈ. ધર્મદેવના હૃદયમાં નક્કી થઈ ગયું કે આ સાચા સંત છે, આ કોઈ ભગવત પુરુષ છે, આ કોઈ અવતારી પુરુષ છે. ઘણી વાર સુધી બેઠા રહ્યા, બધા દૂર થયા, એમની પાસે રહ્યા, નિત્ય ઉપદેશ સાંભળ્યો. એક દિવસ તો એવી ઘટના ઘટી, એ મહાન સંત, એમનું નામ હતું રામાનંદ સ્વામી. ગુરુદેવ રામાનંદ સ્વામીને પણ ખૂબ તાળીઓથી આપણે વધાવીએ. રામાનંદ સ્વામી એમની સેવામાં ધર્મદેવ રહી ગયા છે. રામાનંદ સ્વામી સૂતા છે, રામાનંદ સ્વામીના ચરણ દબાવે છે. ચરણ દબાવતા દબાવતા ધર્મદેવને સ્વપ્ન આવ્યું છે. આમ તો ધર્મદેવ સ્વપ્ન ન આવે, પણ સત્સંગી જીવન એમ કહે છે એક સદગુરુની કૃપા, એક સદગુરુની સેવા, એની શું તાકાત હોય છે. રામાનંદ સ્વામીના પગ દબાવતા દબાવતા રાત્રે ચરણ ચંપી કરતા કરતા સેવા કરતા કરતા ધર્મદેવને તંદ્રા જેવું થયું, સ્વપ્ન જેવું આવ્યું. સ્વપ્નને વિશે સમાધિ હતી, એમાં ભગવાન શ્રી કૃષ્ણ સાક્ષાત દર્શન થયા, અને દર્શન થતાની સાથે ધર્મદેવને નક્કી થઈ ગયું આ તો સાક્ષાત ભગવાન છે, તો જ ભગવાનના દર્શન કરાવે. હાથ જોડી પ્રાર્થના કરી, આપ મારા સદગુરુ છો, આપ મારા તારણહાર છો, આપનો આશ્રિત બનાવો. રામાનંદ સ્વામીએ ધર્મદેવને ભાગવતી દીક્ષા આપી છે, ઉદ્ધવ સંપ્રદાયના આશ્રિત કર્યા છે, ભક્તિદેવીને દીક્ષા આપી છે, પતિ પત્ની બંનેએ દીક્ષા લીધી છે. રામાનંદ સ્વામી ઉપદેશ આપ્યો કે હવે ધર્મ અમે જે ઉપદેશ આપ્યો છે તમે પુરુષોને આપજો. ભક્તિદેવીને કહ્યું છે તમે બહેનોને જ ઉપદેશ આપજો, પુરુષોને તમે ઉપદેશ ન આપતા. ધર્મદેવને કહ્યું છે તમે બહેનોને ઉપદેશ ન આપતા. આવી રીતે મર્યાદા પ્રવર્તાવનારા રામાનંદ સ્વામી છે. આ સત્સંગના આદિ ગુરુ આદિ સ્થાપક એવા રામાનંદ સ્વામીને લાખ લાખ આપણે વંદન કરીએ, જે મહાપુરુષની કૃપાથી આપણને આ સંપ્રદાયમાં ભગવાન શ્રીહરિ અને આ 500 પરમહંસ મળ્યા. ગુરુવર્ય રામાનંદ સ્વામીએ કૃપા કરી, ઘણા દિવસ સાથે રાખ્યા, બધી વાત જાણી કે આ રીતે અસુરોનો અતિશય ઉપદ્રવ થવાને કારણે ધર્મદેવ તીર્થોમાં વિચરણ કરવા નીકળ્યા છે. ફરી આજ્ઞા કરી છે, અમે ભગવાનને પ્રાર્થના કરીએ, ભગવાન તમારું મંગળ કરશે, આપ પાછા છપૈયા જાઓ. ગુરુની આજ્ઞા પ્રાપ્ત કરી છપૈયા આવ્યા છે. મોટા દીકરા રામ પ્રતાપ એનો યજ્ઞોપવિત સંસ્કાર કર્યો છે,
લોકોને ખૂબ દાન આપ્યું છે. થોડા દિવસ ઘણા બધા લોકો એના મિત્ર થયા છે. ધર્મદેવ ખૂબ સાનુકૂળતાથી પાછા જીવન જીવી રહ્યા છે, પણ અસુરો અધર્મીઓ એવા છે ને ફરીવાર ખૂબ પરેશાન કર્યા છે, એટલી હદ સુધી હેરાન કર્યા છે. ભક્તિદેવીને આ શરીર ઉપર બીજું સારું કપડું પહેરી શકે એવું ઘરની અંદર બીજું સારું કપડું બચ્યું નથી. નળ અને દમયંતીને જેવું દુઃખ આવ્યું, વશિષ્ઠ કે અરુંધતીને જેવું દુઃખ આવ્યું, એવા પ્રકારના દુઃખો ધર્મને ભક્તિને આવ્યા છે. ભક્તિદેવીની ધીરજ ખૂટી છે, ખૂબ વિલાપ કરે છે. ભક્તિદેવીને પોતાનું દુઃખ છે એના કરતાં પણ વધારે. ઘરના આંગણે કોઈ સાધુ સંત આવે, કોઈ ગરીબ બ્રાહ્મણ આવે, એનું દુઃખ ભક્તિ માતા જોઈ શકતા નથી. આપણા ઘરમાં આપણા માટે પણ નથી બચ્યું તો બીજાને આપણે શું આપીએ. દુર્જન એટલે દુઃખી છે પોતા પાસે નથી, સજ્જન એટલે દુઃખી છે કે પોતા પાસે બીજાને આપવા માટે નથી, બીજાની હું મદદ ન કરી શકું એટલું નથી મારી પાસે. અભાવનું દુઃખ બંને પક્ષે છે, પણ બંનેની વિચારધારામાં ફેર છે. ધર્મદેવને યાદ આવ્યું, મારા પિતા બાલ શર્માજીએ કહ્યું હતું કે જ્યારે જ્યારે મહાન આપત્તિ આવે, મહાન કષ્ટ આવે, ત્યારે આપણા કુળદેવ કષ્ટભંજન દેવ છે એમને યાદ કરજો, તમને કષ્ટમાંથી મુકાવશે. પતિ પત્ની બંને પવન પુત્ર હનુમાનજીનું સ્મરણ કર્યું છે, હનુમાનજીને યાદ કર્યા છે. નીતિ પ્રવીણ નિગમાગમ શાસ્ત્ર બુદ્ધે રાજાધિરાજ રઘુનાયક મંત્રીવર્ય સિંદૂર ચર્ચિત કલેવર નેષ્ટિ કેન્દ્ર શ્રીરામ દૂત હનુમન હર સંકટમ મે. હનુમાનજી મહારાજનું મંગલ સ્મરણ કર્યું છે. હે કષ્ટભંજન દેવ, અમારા કષ્ટને ટાળો. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર જય કપેશ ત્રિહુ લોક ઉજાગ રામ દૂત અતુલિત બલ ધામા અંજની પુત્ર પવન સુત નામા. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર જય કપેશ ત્રિહુ લોક ઉજાગ રામ દૂત અતુલિત બલ ધામા અંજની પુત્ર પવન સુત નામા. હનુમાનજી મહારાજ નું આપણે સ્મરણ કરીએ તાળી પાડીને. યોગીરાજ ગોપાળાનંદ સ્વામીએ પણ તમે જાણો છો સારંગપુરમાં પધરાવ્યા છે. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર જય કપેશ તેહુ લોક ઉજાગ રામ દૂત અતુલિત બલ ધામા અંજની પુત્ર પવન સુત નામા. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર જય કપેશ તેહુ લોક ઉજાગ રામ દૂત અતુલિત બલ ધામા અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગે કુમતિ નિવાર સુમતિ કે સંગે મહાવીર વિક્રમ બજરંગી કુમતિ નિવાર સુમતિ કે સંગે કંચન બરન બિરાજ સુબેસા કાનન કુંડલ કુંચિત કેસા કુંડલ કુંચિત કેસા સાધુ સંત કે તુમ રખવારે અસુર નિકંદન રામ દુલારે અસુર નિકંદન રામ દુલારે અસુર નિકંદન રામ દુલારે સાધુ સંત કે તુમ રખવારે અસુર નિવા રામ દુલારે અષ્ટ સિદ્ધિ નૌ નિધિ કે દાતા અસુર દીન જાનકી માતા સાધુ સંત કે તુમ રખવારે અસુર નિકંદન રામ દુલાર અષ્ટ સિદ્ધિ નૌ નિધિ કે દાતા અસુર દીન જાનકી માતા. કષ્ટભંજન દેવ સાધુ સંતોના રખેવાળ છે. ગુરુદેવ ગોપાળાનંદ સ્વામીએ પણ આ સંપ્રદાયના રખેવાળ તરીકે કષ્ટભંજન દેવને પધરાવ્યા છે. અને આજે ગુરુજી પણ વાત કરે છે ને, હરિકૃષ્ણ મહારાજ વડતાલમાં બિરાજમાન છે એના જો કોઈ મોટામાં મોટા સેવક હોય ને આ સંપ્રદાયમાં તો સારંગપુરના હનુમાનજી દાદા છે, હનુમાનજી દાદા સેવક છે. 49 કિલો ગોલ્ડનું સિંહાસન છે હનુમાનજી મહારાજનું. કેટલું કેવા દાદા છે, બળિયા છે ને દાદા. ભાઈ હરિકૃષ્ણ મહારાજ જેની સાથે હોય એ હનુમાનજી દાદા કેવા હોય, એટલા માટે વાલા ભક્તો આ તો સત્સંગની એક રીત છે. હનુમાનજી મહારાજને યાદ કર્યા છે, હનુમાનજીનું સ્મરણ કર્યું છે, રાત્રે સૂઈ ગયા છે, સ્વપ્નમાં હનુમાનજી મહારાજે દર્શન દીધા છે, આજ્ઞા કરી છે, તમારું દુઃખ ભગવાન જરૂર ટાળશે, પણ તમે ગામ છોડી વૃંદાવનમાં જાઓ. હનુમાનજી મહારાજની પ્રેરણાથી બીજે દિવસે ધર્મ અને ભક્તિ, ઘરમાં કંઈ હતું તો નહીં જાજુ,
પોતાના પુત્ર રામ પ્રતાપને કોઈ જગ્યાએ મૂકી બંને જણા વૃંદાવનમાં જવા માટે નીકળ્યા છે. નેમિકસાણ્ય તીર્થમાં પહોંચ્યા છે. ત્યાંથી નેમિકસાણ્ય પસાર કરી ફાગણ સુદ પડવાના દિવસે વૃંદાવનમાં પહોંચ્યા છે. શ્રીમદ સત્સંગી જીવનમાં ત્રણ સ્વપ્નની કથાઓ આવે છે, અદ્ભુત કથા. એક, ધર્મદેવ રામાનંદ સ્વામીના ચરણારવિંદ દબાવે છે, ભગવાનના સાક્ષાત દર્શન થયા. એક, સદગુરુની કૃપાથી શું થાય, કષ્ટ આવ્યું અને ધર્મદેવે હનુમાનજી મહારાજનું સ્મરણ કર્યું, સ્વપ્નમાં આવીને હનુમાનજી મહારાજે દુઃખ ટાળ્યું છે. ડોંગરેજી મહારાજ એમ કહેતા, ભગવાનના કે ભગવાનના એકાંતિક સંતના સ્વપ્નમાં દર્શન થાય ને તો પણ સાક્ષાત દર્શન થયા અને જેટલું ફળ છે ને એટલું જ ફળ છે, એનું જરાય ઓછું નથી. આજે આપણા મંદિરમાં કેટલા બધા એવા ભક્તો છે, આ સભામાં બેઠા છે, જેની વાત હું જાણું છું, જેણે ઘણીવાર સંતોને એકાંતમાં વાત કરી છે, સ્વામી મને આવું સ્વપ્ન આવ્યું, મહારાજે મને દર્શન દીધા, મહારાજે મારી સાથે રમૂજ કરી, મહારાજે મને રથમાં બેસાડ્યો, અરે મહારાજે મને આવી રીતે તેડીને અક્ષરધામ બતાવ્યું. આ તો વાલા ભક્તો અક્ષરધામની સભા છે, એટલા માટે દર્શન થાય. બાકી તો લોકોના સ્વપ્ન એવા હોય ને કેવા જેવા. શિક્ષાપત્રી ભાષ્યની કથામાં ગુરુજી એક દાદાની વાત કરી છે, વડોદરાના દાદા છે. હું જ્યારે વડોદરા રહેતો ત્યારે પણ દાદા મને ઘણીવાર મળ્યા છે, મળીને રડી જ પડે. રોજ રાત્રે જમદૂત દેખાય, રોજ રાત્રે દેખાય એટલું નહીં, મારી મારીને ખાડામાં નાખી દે, બોલો, ઊંઘ આવતી નથી એમને. એ દાદાએ ગુરુજીને વાત કરીને, ગુરુજી આ વખતની શિક્ષાપત્રી ભાષ્યની કથામાં વાત કરી છે, આવા સ્વપ્ન આવે. અને ત્રીજું સ્વપ્ન, રામાનંદ સ્વામી શ્રીરંગ ક્ષેત્રમાં ગયા છે ત્યારે રામાનુજાચાર્યજીએ દર્શન આપ્યા અને સ્વપ્નમાં દીક્ષા આપી, એની કથા છે. અતિ અદ્ભુત આ શાસ્ત્રો છે. હનુમાનજી મહારાજની પ્રેરણાથી વૃંદાવનમાં રહ્યા છે, ત્યાં ભગવાનનું ભજન કરે છે. બીજા સાધુ સંતો બધા ત્યાં આવ્યા છે, મરીચી અત્રી વગેરે જે સંતો હતા એ બધા દુઃખી થઈને વૃંદાવનમાં ભેગા થયા છે. જાજા સંતો ભક્તો ભેગા થયા છે, બધાનો આનંદ વધી ગયો છે. એવું ભજન ચાલુ કર્યું છે, એવો ભક્તિ યજ્ઞ ચાલુ કર્યો છે. આમ તો આપણા શાસ્ત્રો એમ કહે છે, બહુ અદ્ભુત આ વાત સમજવા જેવી છે. રૂનો એક તાતણો હોય ને, રૂનો એક તાતણો એને પવન ઉડાડી શકે છે, પણ એ જ રૂ એની મોટી ગાસડી થઈને એને પવનની તાકાત નથી કે ઉડાડી શકે, ખસેડી શકે. એમ આપણે ક્યારેક એકલા પડી જઈએ ને ત્યારે અધ્યાત્મ માર્ગમાં આગળ નથી વધી શકતા, પણ ગુરુજી કહે છે ને આ આખો આપણો પરિવાર છે. આવો પરિવાર, આવા સંતો, આવા ભક્તો, આવા ગુરુદેવ જ્યારે માથે બેઠા હોય ને ત્યારે માયાના પવનની તાકાત નથી કે આપણને ખસેડી શકે. એટલા માટે અધ્યાત્મ માર્ગમાં, એમાં ખાસ કરીને વૈષ્ણવ પરંપરામાં, ખાસ કરીને ભક્તિ માર્ગમાં સમૂહ ભજનનો બહુ મોટો મહિમા છે. સતયુગનો સમય હતો એકાંતમાં બેસી, ખૂણામાં બેસી ભજન કરવું, અત્યારે હવે એ સમય નથી રહ્યો. અને હવે એકાંતમાં બેસીને તમે ભજન કરી ના શકો, કરી શકો? આ મોબાઈલ કરવા દે ખરું તમને, બોલો તો ખરા. ઘણા ભજન કરવા જાય ને મોબાઈલ આવી જાય, ખબર નહીં બીજું કંઈ કરી નીકળે. પણ હા, એ વાત નક્કી, એકાદશી હોય અને સંતોએ 12 કલાકનું ભજન રાખ્યું હોય અને તમે જો આવી જાઓ, 1 કલાક માટે આવ્યા મજા આવી જાય. ઘણી વખત બન્યું છે 1 કલાક માટે આવે, આનંદ થાય, 2 કલાક બેસે, 6 કલાક, 8 કલાક નોનસ્ટોપ બેસીને આ મંદિરમાં ભજન કર્યું, આ કેટલા ભક્તો છે, આ સમૂહ ભજનની તાકાત છે. અને બધા સંતો ભક્તો, હા, સ્વામિનારાયણ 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 આપણા સમૂહ ભજનમાં બેઠા હોય ને માયા મનમાં ઘરી નથી શકતી. હા, સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ
વૃંદાવનની પવિત્ર ભૂમિ છે, જ્યાં ભક્તિ સાક્ષાત નૃત્ય કરે છે. આવી આ પવિત્ર ભૂમિમાં ગોવર્ધનની પરિક્રમાનો માર્ગ છે. ધર્મ, ભક્તિ, અત્રિ, મરીચી વગેરે બધા સાધુ સંતો ભક્તો ભેગા થઈ નાચતા કૂદતા ગીત ગોવિંદનો પાઠ કરે છે, વિષ્ણુ સહસ્ત્ર નામનો પુરુષચરણ કરે છે, અનેક પ્રકારનો ભક્તિ યજ્ઞ શરૂ કર્યો છે. એવું ભજન કર્યું છે, એવું ભજન કર્યું છે. કોઈએ બહુ સરસ લખ્યું છે, ભક્તિ એક એવી સીડી છે કે આ સીડી જ્યારે મૂકવામાં આવે ને ત્યારે ભગવાન અક્ષરધામમાંથી આ પૃથ્વી ઉપર ઉતરી આવે, આટલી તાકાત ભક્તિની છે. સુખાવસાને ઇદમેવ સારમ, દુઃખાવસાને ઇદમેવ જ્ઞેયમ, દેહાવસાને ઇદમેવ જાપ્યમ. ગોવિંદો ધર્માધવેતિ સ્વામી નારાયણ, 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 સ્વામી નારાયણ. વાત કરું, કાલે મારે બધી આ વાત કરવાની છે. ઘણી બધી હમણાં કથામાં પણ ભજન ઉપર આવ્યું હતું, તમને ખબર છે ને. રાત્રે આપણે સાંભળ્યું મુક્તાનંદ સ્વામીને ભજન કરતા જોઈ મહારાજ કેટલા રાજી થયા, કેટલા રાજી થયા. કંડારી ગુરુકુલના 5-7 વર્ષ પહેલાના બ્રહ્મસત્રની ડીવીડી જેણે જોયો છે, એ કથામાં ચીમન દાદાને ઉભા કર્યા છે. અત્યારે કંડારી ગુરુકુલમાં રહે છે, સમર્પિત છે, કેટલા વર્ષોથી ગુરુકુલમાં સમર્પિત છે. 2 વર્ષ પહેલા હું કંડારીમાં હતો, સત્ય ઘટના. ભજનની શું તાકાત હોય છે. ગુરુજી જ્યારે ઉભા કર્યા ત્યારે પણ એક એવી ઘટના ઘટેલી, આ તો મેં મારી આંખથી જોઈ. ફ્લ્યુ રોગ ચાલુ કંડારી ગુરુકુલમાં, એવો રોગ ચાલુ થયો. બધા સંતો, સંત નિવાસ હોસ્પિટલ બની ગયું, જ્યાં જાઓ ત્યાં સંતોના બોટલ ચડતા હોય એવી સંતોની સ્થિતિ હતી. કોઈ સંતની કોઈ સેવા કરવા ઉભા નથી, આવા શરીર તોડી નાખેલા. તો બીમારથી એને ઘરે મોકલી દેવા પડ્યા. કર્મચારીઓમાં રોગ લાગુ પડ્યો અને એ ફ્લ્યુ ચીમન દાદાને લાગુ પડ્યો. ચીમન દાદાને કહ્યું કે તમારે ત્યાં ડોક્ટર મોકલે દાદા, કે નહીં હું તો ડોક્ટરની દવા લેતો જ નથી. પણ દાદા લેવી પડે, ના મારે તો નિયમ છે, ગમે ત્યારે બીમાર થાવ ને એટલે જનમંગલ એટલે હાજો થઈ જાવ. એવી કરુણ કટોકટીની પરિસ્થિતિમાં શરીર તોડી નાખે, તમે ઊભા ન થઈ શકો. દિવસમાં 2-4 બોટલ ચડતા હોય, 15-20 ઇન્જેક્શન આપે તોય સંતો હરિભક્તો ઊભા નહોતા થઈ શકતા. એવી પરિસ્થિતિ હતી. ચીમન દાદા એક પણ ઇન્જેક્શન ન લીધું, એક ટેબ્લેટ ન લીધી, આખો દિવસ એવા જનમંગલનો પાઠ શરૂ કર્યો, એવા જનમંગલનો પાઠ. આ વાત જો ખોટી લાગતી હોય ને તમે ફોન કરીને પૂછી લેજો. ત્યાં તો મેં જોયેલી છે, મેં લખેલી છે, મેં નોંધેલી છે કે અમે બધા દવાથી સાજા થયા ને એના પહેલા એ દુવાથી સાજા થઈ ગયા, મેં જોયું છે. ફરીથી વધાવો, આ ભજનની તાકાત છે. ડોક્ટર ઉપર જેટલો ભરોસો છે ને એટલો ભગવાન ઉપર હોય તો. સ્વામિનારાયણ, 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 સ્વામિનારાયણ. ધર્મદેવ, ભક્તિદેવી, બધા સંતો, બધા ભક્તોએ, બધા મુનિઓ એવું ભજન ચાલુ કર્યું, એવું ભજન ચાલુ કર્યું. અને એક દિવસ એકાદશીનો દિવસ છે, આખો દિવસ નિર્જળા ઉપવાસ, અખંડ ભજન. ભજન કરતા કરતા બધા તન્મય થયા છે. રાત ક્યાં આવી ગઈ છે કોઈને ખબર નથી. રાત્રે જાગરણ કર્યું છે, રાત્રે પણ ભજન એવું ને એવું ચાલે છે. મધ્યરાત્રિનો સમય થયો, સૂર્ય જેવો પ્રકાશ પથરાયો છે. આ પ્રકાશ શેનો? બધાનું ધ્યાન તૂટ્યું
અને પ્રકાશને વિશે સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણના દર્શન થયા છે. ધર્મદેવ સંતો ભક્તોના હૃદયમાં આનંદ આનંદ છવાયો છે, હાથ જોડી સ્તુતિ કરી છે, સજળ નેત્રો થયા છે, ગદગદ કંઠ, ભગવાને અનુગ્રહ કર્યો છે. હે ધર્મ, હે ભક્તિ દેવી, હે સંતો મહાત્માઓ, તમારી પીડાને જાણો છો, તમારા દુઃખને હરવા માટે જ હું આવ્યો છું. ભગવાને કૃપા કરી છે, વરદાન આપ્યું છે, તમારે ત્યાં પ્રગટ થઈશ અને તમારા દુઃખ માત્રને ટાળીશ. દિવ્ય અનુગ્રહ મળ્યો, ધર્મ ભક્તિ અતિ રાજી થયા છે. બીજે દિવસે બધા સંતો ભક્તોએ ખૂબ રાજી થયા, બધા પોતપોતાના ગામ જવા માટે નીકળ્યા છે, ધર્મ ભક્તિ પણ નીકળ્યા છે. રસ્તામાં નેમિસારીનું જંગલ આવ્યું છે, રાત્રિનો સમય છે, કોઈ સાધુના વેશમાં અડધી રાત્રે કોઈ જોયો, સંત જાણી વંદન ગયા. અડધી રાત્રે આપ કોણ છો? મહાત્માજીને પૂછ્યું. હવે રાત્રે સાધુ મળે ખરા? હા કે ના તો પાડો. ક્યારેક ક્યારેક ધર્મ જેવા લોકો ભોળા હોય છે. પેલું કહેવાય છે ને, આ તો કોઈ કવિની લખેલી કવિતા છે, માફ કરજો, માં ન શોભે વેપારી. હવે સરસ મજાની ટોપી પહેરી, સારામાં સારા કપડાં પહેરી, હાથમાં કરોડ રૂપિયાની બેગ લઈ અને પછી જંગલમાં જતો હોય કેવો લાગે? વેપારી વનમાં ન શોભે, નાગો નગરમાં ન શોભે, બાવો બેંકમાં ન શોભે. હવે આપણે કુંભમેળામાં સાંભળીએ છીએ કે બાવાજી બેંકમાં આવ્યા, કપડું પહેર્યું નહોતું, તુંબડામાંથી 75 લાખનો ચેક કાઢ્યો. બોલો, પેલો બેંકનો મેનેજર, એની બુદ્ધિ બંધ થઈ ગઈ? આ બાવો અને બેંકમાંથી 75 લાખનો ચેક પાસ કરવા, એકાઉન્ટમાં જોઈએ તો પૈસા પડેલા. કળિયુગ છે ને, આ બધું આ સંભવ છે અત્યારે કળિયુગને લીધે, બાકી શોભે નહીં. અડધી રાત્રે જંગલમાં સાધુને જોયા, પણ હૃદયમાં ભાવ છે, વંદન કર્યા. એટલા માટે શાસ્ત્ર કહે છે, શ્રદ્ધા તારે છે પણ અંધશ્રદ્ધા મારે છે. એટલા માટે શાસ્ત્ર કહે છે, સાચા સંત મળે તો કરોડ જન્મે કલ્યાણ, આ જન્મે કરે, અને ક્યારેક અસત પુરુષ અસત ગુરુ મળી જાય તો કલ્યાણ થવાનું હોય એ પણ બગાડી નાખે. ધર્મ પેલા સંતને પૂછે છે વંદન કરીને, પેલા સાધુએ પૂછ્યું, મને પૂછો છો પણ પેલા તમે કયો? અડધી રાત્રે તમે કોણ છો? પતિ પત્ની ડર નથી લાગતો આ બિહામણા જંગલમાં? નિખાલસ હૃદયના ધર્મે નિર્દોષ ભાઈ બધી વાત કરી. અમે છપ્પૈયાના બ્રાહ્મણ છીએ, અસુરોથી દુઃખી હતા, વૃંદાવનમાં ગયા, ખૂબ ભજન કર્યું, ભગવાન પ્રસન્ન થયા, અમને વરદાન આપ્યું, તમારે ત્યાં પ્રગટ થઈશ, અસુરોનો વિનાશ કરીશ. અને સાંભળતાની સાથે પેલાની આંખો લાલ ચોળ થઈ ગઈ. એક કાળિયો કૃષ્ણ કપ, મારા મિત્રને મારનાર? જાઓ સાપ આપું છું, કે તમારે ત્યાં ભલે જન્મ લે પણ હું પણ સંત છું, મારું તપ છે, સાપ આપું છું, તમારે ત્યાં જન્મ લેશે પણ શસ્ત્ર નહીં ઉપાડી શકે. આમ સાપ આપી, પોતાનો પરિચય આપ્યો, હું દુર્યોધનનો મિત્ર. આમ પરિચય આપી, એ તો અદ્રશ્ય થયો, પણ ધર્મ ભક્તિને અપાર દુઃખ થયું. ફળી રાત્રે હનુમાનજી મહારાજને યાદ કર્યા, હનુમાનજી મહારાજ પ્રગટ થયા છે. હનુમાનજી મહારાજે આશ્વાસન આપ્યું, અરે ધર્મદેવ, તમે ચિંતા શા માટે કરો છો? ભગવાનને વળી શસ્ત્રની જરૂર શું હોય છે? ભગવાન તો ના પણ આખી પૃથ્વીના અધર્મને દૂર કરવાને સમર્થ છે, માટે ભગવાનની ચિંતા તમે ન કરો. હવે વૃંદાવન જાઓ, ઘરે જાઓ અને ભગવાનનું સ્મરણ કરજો, ભગવાન તમારી પીડા માત્રને દૂર કરશે. આવી રીતે ધર્મને ભક્તિ ફરીવાર આશ્વસ્ત બન્યા. દોઢ છપ્પૈયા ગામમાં આવ્યા, જે દુશ્મનો હતા એ બધા મિત્ર બન્યા, જે સંપત્તિ લૂંટી ગયા હતા એ સામેથી આપવા આવ્યા. કોઈને સમજાતું નથી કે આવું કેમ થાય છે. જેનું મૂળ નામ દેવ શર્મા હતું, ધર્મ પાળવાને લીધે ધર્મદેવ કહેવાતા હતા, હવે એનું નવું નામ પડ્યું હરિ, એટલે ભગવાન, એનો પ્રસાદ એટલે એનું નામ પડ્યું હરિપ્રસાદ પાંડે. નવું નામ હરિપ્રસાદજીના ઘરે હવે તો ધન ધાન્ય સમૃદ્ધિ વધવા લાગી. ભગવાન જેના ઘરે આવે ને ત્યાં શું ન વધે. સમય જતા ભક્તિદેવી ઋતુકાળને પ્રાપ્ત થઈ છે. 16મા દિવસે ધર્મદેવે ગર્ભ આરોપણ કર્યો છે, ભક્તિદેવીની શોભા વધવા લાગી છે. કપિલ ભગવાનના માતા દેવહૂતિ જેમ શોભતા હતા એવી દિવ્ય શોભા બની છે. ભક્તિદેવીનું તેજ એવું વધી રહ્યું છે. સ્વર્ગના દેવો એમના દર્શન કરવા આવે છે. આ બાજુ અસુર દિવસે ભય લાગી, ભય વધી રહ્યો છે.
અપશુકનો થાય છે, વિંધ્યવાસીના દેવીનું મંદિર છે, ત્યાં આવીને અનેક પ્રકારના પાપ કર્યા છે, મદ્ય અને મદિરાનું સેવન કર્યું છે, અડધી રાત્રે દેવી પ્રગટ થયા છે, સાપ આપ્યો છે, અરે નરાધમો, મંદિરમાં તમે આવા કુકર્મો કરો છો, જાઓ તમને સાપ આપું છું, થોડા જ દિવસમાં ભગવાન પ્રગટ થશે અને તમારા બધાનો વિનાશ કરશે, સાપ આપ્યો છે. આ બાજુ શ્રીમદ સત્સંગી જીવનની મધુર કથા છે, ભક્તિ દેવીનું તેજ વધી રહ્યું છે, વિક્રમ સંવત 1800 છે, સંતો ભક્તો આંખો બંધ કરીને ધ્યાન કરે ને એમની વૃત્તિ નિર્મળ થવા લાગી, હૃદયમાં પ્રકાશ દેખાવા લાગ્યો, સંતો ભક્તોને સહજ ધ્યાન લાગી જાય છે. સ્વામિનારાયણ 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 નારાયણ સ્વામિનારાયણ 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 વિક્રમ સંવત 1837 ની સાલ છે, વસંત ઋતુ આવી ગઈ છે, પવિત્ર ચૈત્ર મહિનો શરૂ થયો છે, એક પછી એક પડવો, બીજ, ત્રીજ, ચોથ, પાંચમ, હવે બીજે ક્યાંય નહીં મારી સાથે ચાલુ રાખો, પછી એક દિવસો આગળ વધી રહ્યા છે, સંતો ભક્તોનો આનંદ દિવસે ને દિવસે વધી રહ્યો છે. વિરોધકૃત નામનું સંવત્સર છે, સૂર્ય ઉત્તરાયણમાં પ્રવેશ ચૂક્યો છે, સોમવારનો દિવસ આવી ગયો છે, ચૈત્ર શુક્લ નવમી તિથિ છે, કર્મ નામનો યોગ છે, જ્યોતિષ શાસ્ત્ર પ્રમાણેના કયા કયા મંગલ શુભક સમન્વયો છે, કૌલવ નામનું કરણ છે, વૃશ્ચિક નામના લગ્નમાં બૃહસ્પતિની સાથે શનિનો યોગ પ્રાપ્ત થયો છે, જ્યોતિષ શાસ્ત્ર પ્રમાણે અતિ મંગલ સમન્વય છે, શુક્ર પોતાના ઉચ્ચ સ્થાન મીન રાશિને પ્રાપ્ત થયો છે, ચંદ્ર પોતાની કર્ક રાશિને પામ્યો છે, રાહુ જન્મ લગ્નથી છઠ્ઠા રિપુ સ્થાનને પામ્યો છે, બુધ જન્મથી પાંચમા બુદ્ધિ સ્થાનમાં આવ્યો છે, ભૌમ જન્મથી બીજા ધન સ્થાનને વિશે આવ્યો છે, સૂર્ય પાંચમા સુત સ્થાનને પામ્યો છે, આવા બધા શુભ સમન્વયો એક સર્જાયા છે. સ્વામિનારાયણ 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 પૃથ્વી ઉપરનું આખું વાતાવરણ તે અલૌકિક દિવ્ય મંગળ બન્યું છે, આખું બ્રહ્માંડ મંગળતાથી દિવ્યતાથી ભરાઈ ગયું છે, અરે સ્વર્ગ સુધી આનંદ પહોંચ્યો છે, સ્વર્ગના દેવતાઓ આજે પૃથ્વી ઉપર પોતાના વિમાનો લઈને ઉતરવામાં લાગ્યા છે, સ્વયં ઇન્દ્ર નંદનવનના પુષ્પોને લઈને છપ્પયાને વિશે પોતાનું વિમાન લઈને આવ્યા છે, બ્રાહ્મણોની અગ્નિ ધુવાડા વિનાની બની છે, સત્પુરુષોના મન નિર્મળ થયા છે, પાપી માણસોને અનેક પ્રકારના અપશુકનો થઈ રહ્યા છે, આજે અતિ મંગળ દિવસ છે અને સરયુ નદી આજે ઉછાળા મારી રહી છે, સરયુનું પાણી આજે ઉછળી રહ્યું છે. સ્વામિનારાયણ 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 આજે ગાયોના આંચળમાંથી દૂધ સ્રવી રહ્યું છે,
ચૈત્ર શુક્લ નવમીની એ પ્રભાત નો સૂર્ય આજે કઈક નવી વાત લઈને સોનાનો સૂરજ ઉગ્યો છે. આજે સૂર્યનું તેજ કઈક જુદું છાઈ રહ્યું છે. આજે સૂર્ય આકાશવાનું નામ લેતો નથી. સૂર્યને એમ છે આજે મારે પ્રભુના દર્શન કરવા છે, પણ સમય પછી સમય વિતિત થયો છે. પ્રભાત વીત્યું, મધ્યાહ્ન થયું, મધ્યાહ્નોત્તર થયું, સંધ્યા ઢળી છે. સૂર્યને આજે ખૂબ રડતા હૃદયે વિદાય લેવાનું આવ્યું છે. સૂર્ય વિદાય લે છે, ચંદ્ર આકાશમાં આવ્યો છે. આજે ચંદ્ર નવમીનો છે, પણ પૂર્ણિમાના ચંદ્રને લજ્જિત કરેવું તેજ એ નવમીના ચંદ્રમાં દેખાઈ રહ્યું છે. સ્વામિનારાયણ સ્વામિનારાયણ નારાયણ સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. અને ભાઈ રાત થઈ છે બરાબર, હા, આજથી 235 વર્ષ પહેલાનો એક્ઝેક્ટ સમય. તાળી પાડવાનું ચાલુ રાખો, વાંધો નહીં, સંભળાશે. અને છપ્પયા ગામ આજે છવાઈ ગયું છે. દેવતાઓ વિમાન લઈને આખા આકાશને ઢાંકી દીધું છે. દુંદુભીના વાજિંત્રો વાગવા લાગ્યા છે, ગંધર્વો નૃત્ય કરવા લાગ્યા છે, અપ્સરાઓ ગાન કરવા લાગી છે, ત્રિલોકીમાં મંગળ વાતાવરણ છવાયું છે. આજે દેવતાઓ સ્તુતિ કરી રહ્યા છે, હે પ્રભુ આપ જમીન પર પધારો, પધારો પ્રભુ પધારો. આવી રીતે મંગલ ધ્વનિ ચારે બાજુ થઈ રહ્યો છે, મંગળ વાજિંત્રો વાગી રહ્યા છે. આકાશ આજે વાદળ રહિત બન્યું છે, સરોવરના જળ નિર્મળ થયા છે. પૃથ્વીમાં, પાતાળ લોકમાં, સ્વર્ગ લોકમાં, ત્રણે ત્રણ લોકમાં દિવ્યતા દિવ્યતા ને દિવ્યતા મંગળમય વાતાવરણ છવાયું છે. સીધો આંખ બંધ કરે તુરંત હૃદયને વિશે ભગવાનની મૂર્તિ દેખાવા લાગી છે. અરે આવા ભગવાન આજે સુગમ બન્યા, અરે ભગવાન આજે સુગમ બન્યા, અમારા પીવડા મહારાજ જેવા આજે પ્રગટ થયા છે. પ્રગટ પ્રગટ ને પ્રગટ એ સ્વામિનારાયણ સમજાતું નથી. રાત્રિના 10 વાગ્યા છે, 10 ની ઉપર 10 ઘટિકા, અને ભાઈ 10 ઉપર 10 ઘટિકા થતાની સાથે ભક્તિ દેવીને કુખે અનંત કોટી બ્રહ્માંડના ધણી પૂર્ણ પુરુષોત્તમ નારાયણ ભગવાન શ્રી હરિ એક બાળકના રૂપે પ્રગટ થયા છે. બોલો ઘનશ્યામ મહારાજની સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ
ભગવાને સંકેત આપ્યો છે, હે ધર્મ તમારે જ્યાં બાળક રૂપે પ્રગટ થયો છો ત્યારે ધર્મને ખબર પડી છે, ઓહો ભગવાન પધાર્યા, આ બાજુ ધર્મને આનંદ થાય, ત્યાં તો એક સ્ત્રી દોડતી દોડી આવી છે, હા ધર્મ ધર્મ સુના ક્યાં સુના, અરે ભક્તિ તો લાવો ભયો, બોલો ઘનશ્યામ મહારાજ પ્રભુને વધારીએ, ધર્મ ઘેરાનંદ ભયો જય બોલો ઘનશ્યામ કી, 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 તાળી પાડી, આવી તાળી ન ચાલે, આ તો ભગવાન પ્રગટ થયાની તાળી છે, ધર્મ ઘેરાનંદ ભયો જય બોલો ઘનશ્યામ કી, ધર્મ ઘેરાનંદ ભયો જય બોલો ઘનશ્યામ કી, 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 ધર્મ ઘેરાનંદ ભયો જય બોલો ઘનશ્યામ કી, ધર્મ ઘેરાનંદ ભયો જય બોલો ઘનશ્યામ કી, ધર્મ ઘેરાનંદ ભયો જય બોલો ઘનશ્યામ કી,
ગમે છે મારો ભાલો દેવે ભાલો દેવે સમતે સોલે દેવે ભાલો ગમે છે મારો ભાલો દેવે ઘનશ્યામ માડવા દે મામુને ઘનશ્યામ